Namo Vidragaya. Namo Vidragaya. Namo Arihantanam. Namo Arihantanam. Namo Siddhanam. Namo Siddhanam. Namo Ayadhyanam. Namo Ayadhyanam. Namo Ubhasayanam. Namo Ubhasayanam. Namo Loe Sabhasahunam. Namo Loe Sabhasahunam. Aiso Pancha Namukkaro. Aiso Pancha Namukkaro. Sabha Pavapanasano. Sabha Pavapanasano. Mangalananca Savvesim. Mangalananca Savvesim. Paramam Havai Mangalam. Paramam Havai Mangalam. Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Jai Satchidananda. Jai Satchidananda. Pratyaksh Dada Bhagwani Sakshi. Pratyaksh Dada Bhagwani Sakshi. Vartamane Mahavide Kshetrama Vicharta. Vartamane Mahavide Kshetrama Vicharta. Thankar Bhagwan Sri Simandar Swami ne. Thankar Bhagwan Sri Simandar Swami ne. Atyant Bhakti Purvak Namaskar Karu Chu. Atyant Bhakti Purvak Namaskar Karu Chu. Vatsalya Murti Sri Dada Bhagwan ne. Vatsalya Murti Sri Dada Bhagwan ne. Atyant Bhakti Purvak Namaskar Karu Chu. Atyant Bhakti Purvak Namaskar Karu Chu. 33 Koti Devi Devtao ne. 33 Koti Devi Devtao ne. Atyant Bhakti Purvak Namaskar Karu Chu. Atyant Bhakti Purvak Namaskar Karu Chu. Akha Brahmand Na Jeev Matra Na Riyal Swarup Ne. Akha Brahmand Na Jeev Matra Na Riyal Swarup Ne. Atyant Bhakti Purvak Namaskar Karu Chu. Atyant Bhakti Purvak Namaskar Karu Chu. Jagat Bharana Sant Purushonu Yoga Bhar. Jagat Bharana Sant Purushonu Yoga Bhar. जगत भरना सत पुरुषोनु योगबल जगत भरना सत पुरुषोनु योगबल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगबल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगबल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी अने कल्याण करवानु निमित्त बनवानी हम सब महात्मा होने हम सब महात्मा परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 जय सच्चिदानंद जय सच्चिदानंद ये प्रथम पुरवा तो कुछ है बेटा तेरे जे प्रथम पुरवा तो पूछे वाले को ठंडी लागे छे ना थोड़ा आवाज बंद हो ओ ओ अच्छा बातचीत करोगे पूछो के मान के अपमान ना संजोग मा अंतस्करण मा कंपन उभा थाय छे जागृत प्रतिष्ठित आत्मा तेमा वळी जाय छे थोड़ा समय माटे तो त्या कर्म बीज पड़े प्रश्न कंपन शक्ति नु रहस्य समझा आज कंपन छे ने कंपन ए आपू जे आपी जे शक्ति करे ने प्रकृति नी शक्ति ए प्रकृति नी शक्ति नी अंदर जे भय संज्ञा लेने आया छे शू छे एने आधारे कंपन छे દરેક વ્યક્તિને અલગ અલગ પ્રકારના ભય હોય શું છે અને એનું કંપન થાય શું થાય હા અંદર હાલી જાય પણ એ પ્રકૃતિનો ગુણ છે કોનો ગુણ છે આત્માનો ગુણ નથી તો એ જે કંપન છે એ કંપન પ્રકૃતિનો ગુણ છે અને પ્રકૃતિમાં જ થાય છે
આપણે એનાથી સંપૂર્ણ જુદા છીએ. કેવા છે? સંપૂર્ણ જુદા. આપણામાં કંપન થતું જ નથી. આ પ્રકૃતિનું કંપન જે થાય છે, પ્રકૃતિમાં કંપન જે થાય છે, એનું પ્રતિબિંબ પેલા મિરરમાં પડે છે પ્રતિષ્ઠિત આત્માના, અને એ દેખે છે, મિરરમાં દેખાય છે, એટલે એવું લાગે છે કે મને થઈ ગયું. શું લાગે છે? મને થઈ ગયું. પ્રતિબિંબ જે પડે છે ને એ સામી વાળી સામો પદાર્થ છે એના આધારે પડે છે, એ કદી જતો નથી. સમજાય છે મારી વાત? એટલે આ આ કંપન જે મને થાય છે એ ખાલી ભાસે છે. શું છે? હાલતું નથી, એ પ્રકૃતિ તો હાલી જાય. આ પ્રકૃતિ તો હાલવા માટે જ છે. એટલે બુદ્ધિ અહંકાર ને અસર થઈ જાય બધું. એ બધું પણ રિચાર્જ જ છે. છ વસ્તુ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, વાણી અને એવું થાય છે કે મને થયું. શું કીધું? મને થયું. સમજાય છે? અત્યારે એવા કાશ નીકળ્યા છે કે જે એકદમ ટ્રાન્સપરન્ટ હોય અને બુલેટ પ્રૂફ હોય. કેવા હોય? બુલેટ પ્રૂફ કાચ અને ટ્રાન્સપરન્ટ. પાછા આપણે બધું ક્લિયર દેખાય, પાણી કાચ નથી એવું દેખાય. હવે આપણે કોઈ જગ્યાએ જઈ ચડ્યા હોય ને વચ્ચે આ કાચ હોય અને પેલું બાજુ સિંહ દેખાય તો શું થાય? એને પણ આપણને ખબર નથી કાચ કેવું. કંપન થાય, આપણને લાગે કે આ સિંહ છે, આપણી બાજુમાં જ છે 50 ફૂટ દૂર. પ્રકૃતિ નો સ્વભાવ છે, મારો સ્વભાવ આજે થયું છે ને એ પ્રકૃતિ ને થાય છે. કોને થાય છે? મને થતું નથી. સમજાય છે? આપણે ભરતા નથી નું કારણ સમજાવ કે એ જે પ્રતિબિંબ જે આખું મન બુદ્ધિ ચિત્ત અહંકાર વાણી કાયાનું આખું જે પ્રતિબિંબ પડે છે ને એ પ્રતિબિંબને આધારે આપણને એવું લાગે છે કે આ મને થયું. શું લાગે છે? મને થયું. અને પ્રતિબિંબ તો મૂળ આત્મામાં પડે ના? અત્યારે પ્રતિષ્ઠિત આત્મા પડે, પ્રતિષ્ઠિત આત્મામાં ફોકસ પડે ને. પ્રતિષ્ઠિત આત્મામાં તો ભરતા નથી તો ના હોવું ઘટે એ રોલ કેમ આવે છે? હે? ભરતા નથી નિકાલ થઈ રહ્યો છે એમાં આપણી જ્ઞાનની જાગૃતિ છે. એ જ્ઞાનની જાગૃતિ ની અંદર જો કચાશ રહી જાય તો આપણી જવાબદારી ઉત્પન્ન થાય. શું ઉત્પન્ન થાય? કઈ તો કે પેન્ડિંગ ફાઇલ છે. કઈ એ ના રહે એટલે આપણે એ આખા આખું પેકેજ જે પરિણામ વાળું છે ને ઇરેસ કરી નાખીએ છીએ અને કહે છે કે આવું એટલે આજે ફેરથી સાઈન કરતા નથી. જે ઉકલી રહ્યું છે ને આજે કોઈ આપણે ગુસ્સો કર્યો ફાઇલ નંબર 1 હવે અંદર શું કહી છે કે આવું ન હોવું પડે. મીન્સ હવે આ ગુસ્સો કર્યો એમાં આપણે સાઈન કરતા નથી. નહીં તો શું થઈ જાય? અંદર પોલ વાગી જાય. આપણી જ્ઞાનની જાગૃતિ ના હોય તો શું થઈ જાય? અને તે વખતે એમ થાય કે ના આવું કરવું જ જોઈએ એટલે સાઈન થઈ ગઈ તો તમે સાઈન થઈ ગઈ તો જવાબદાર. પછી ઉકલતા ભાગ માટે આપણે જવાબદાર, પણ ઉકલતા ભાગમાં જ્યાં તમે એટેચ થઈ ગયા, જોડાઈ ગયા અથવા તો સિગ્નેચર કરી જોડાઈ ગયા તો અત્યારે જવાબદાર છો અને સિગ્નેચર કરશો તો નેક્સ્ટ બર્થમાં જવાબદાર છો. દરેક આવા સંજોગોમાં તો જાગૃતિ જોઈએ જ ને? જાગૃતિ જોઈએ.
સિદ્ધાંતે કરીને બે વસ્તુ જુદી છે. સિદ્ધાંત કરીને, શ્રદ્ધાએ કરીને નહીં, સિદ્ધાંતે કરીને. હવે સિદ્ધાંતે કરીને પ્રતિષ્ઠિત આત્માને પ્રકૃતિ બે જુદા છે, વ્યવહારે કરીને એક ભાષે છે. કારણ કે અનાદિકાળનો અભ્યાસ, અનાદિકાળનો અભ્યાસ. હવે જે અનાદિકાળનો અભ્યાસ છે એ અભ્યાસને આપણે તોડવો પડશે. શું કરવું પડશે? પણ જ્ઞાને કરીને. કેવો તોડવાનો? જ્ઞાને. તો કે જ્ઞાને કરીને તોડવાનું એટલે શું? તો કે અત્યાર સુધી શું માનતા હતા? પ્રકૃતિને જે થાય છે એ મને થાય છે, પ્રકૃતિ જે કરતી હતી એ હું કરું છું. કરતા શું કરતા હતા? એટલે પ્રકૃતિ છે એ જ હું છું, ભળી જતો. એટલે એકાકાર જ હતા. પ્રકૃતિ આપણે હતા, પ્રકૃતિને ચલાવનારે આપણે હતા. શું હતા? હવે તો છૂટા પડી ગયા છે. એટલે આપણે પ્રકૃતિ નથી, પ્રકૃતિને ચલાવનારા એટલે હવે છતાંય આપણને થાય છે. આવું જ્ઞાન છે, છતાંય થાય છે. કારણ કે અનાદિકાળનો એ અભ્યાસને તોડવો એ તો પુરુષાર્થ છે આપણો. તે પાછું દ્રષ્ટિથી તોડવાનો છે. કેવું? દ્રષ્ટિ. ક્રિયા કરવાની નથી. એટલે એટલે આ કંપન જે થાય છે તો પરિણામ મારા ભાગમાં થાય છે. એ કંપન તો કુદરતી પ્રક્રિયા છે. કેવી છે? જે ભય સંજ્ઞા વાળી, ભય સંજ્ઞા વાળા ગીત છે ને, એનું ફળ તો આવે છે, ધ્રુજી જાય અંદર. ક્યાંક તો વાંચવામાં આવ્યું હતું કે કંપન શક્તિ જે ઉત્પન્ન થાય છે એમાં ભળી જવાથી કરતો નથી. એટલે કંપન શક્તિ તો પરિણામ છે, એમાં ભળી જાય તો થાય જ ને. એ તો આપણે વાત થઈ ને, એ છે પરિણામ. એમાં ભળીએ તો બીજો અંતર ઉત્પન્ન થાય. એ કંપન શક્તિ પોતે પરિણામ છે. મહાવીરને કાનમાં ખીલા ઠુકાયા અને ચીસ પાડી એટલે કંપન થયું. તે વખતે આખો જે પર્વત હતો ને, એ પર્વતનો અમુક ભાગ તિરાડ પડી ગઈ. શું પડી ગઈ? સમજાય છે? પણ અંદરના મહાવીર ના બહારના મહાવીર જુદા. સમજાય છે મારી વાત? બહાર તો કંપન થયું, બહાર એટલે પણ પ્રકૃતિની વાત કરું છું. બહાર એટલે આત્મા સિવાયનો ભાગ છે તેની વાત કરું છું. આત્મા સિવાયનો ભાગ એના બે પ્રકારે, બહારનો ભાગ બહિર્મુખી અને અંતર્ગત. એટલે એ પેકેજમાં તો બધું થાય, કારણ કે પરિણામ છે. પણ જાગ્રત આત્મામાં કઈ થાય? એટલે ખાસ કરીને શું હોય, અપમાન ના સંજોગોમાં તો જાગૃતિ ગોઠવાય છે. પણ એટલે દુઃખ કોઈ આપે એમાં જાગૃતિ ગોઠવાય, પણ દુઃખ આપી દીધું હોય ને પ્રકૃતિ તો એની અસર હોય તો મારાથી મન વચન કયાના માલિક થઈ જવાય. એટલે એ એ આપણે છે ને વધારે પડતા સેન્સિટિવ થઈ ગયા છે. આપણે જ્ઞાનના ઉપયોગમાં વધારે પડતા સેન્સિટિવ થઈ ગયા છે. એટલે કે પ્રકૃતિ દ્વારા જે કંઈ પણ થાય છે ને એના માટે હું જવાબદાર છું આજે, એવું આપણે માનતા થઈ ગયા છે અભ્યાસને કારણે. એટલે એક ના એક પ્રકારના દોષો આપણે 100 વર્ષો 500 વખત જોજો કરીએ છીએ, પણ તે બરાબર રીત નથી. એ રીત બરાબર નથી. એટલે એક વખત પ્રાયશ્ચિત કરી નાખ્યું એટલે પતી ગયું. જાગૃતિ હાર્ટીલી નહીં પણ જાગૃતિ. કેવું? હું કોણ છું, પ્રકૃતિ શું છે, પ્રકૃતિ દ્વારા થયેલી ભૂલ તે શું છે, સમજાય છે, અને પુરુષાર્થ કરનારો શું છે, હું જાગૃતિપૂર્વક હોવું જોઈએ. સમજાય છે ને? આપણે હાર્ટીલી કરવાની જરૂર નથી. હાર્ટીલી એ ક્રમિક માર્ગમાં હોય. શેમાં હોય? ક્રમિક માર્ગમાં પ્રકૃતિનો કરતા માલિક એ તે છે, કરતા એ તે છે, માટે ત્યાં હાર્ટીલી કરવી પડે. આપણે તો જુદા છીએ. ભૂલ કરનારો જે છે અને ભૂલની ક્ષમા માંગનારો છે તો ક્ષમા માંગનારો કરતા નથી. શ્રદ્ધા પડે છે
શબ્દોથી ક્ષમા આ માગે છે, ફાઇલ નંબર એક માગે છે, કારણ કે ગુણ એને કરે છે. અને ભાવથી ક્ષમા કોણ માગે છે? પ્રતિષ્ઠિત આત્મા. પ્રતિષ્ઠિત આત્મા એનો કરતા હાટી કોણ કહેવાય? પ્રતિષ્ઠિત આત્મા એવું માને કે હું જ નામધારી છું અને મેં જ કર્યું છે, મારી જ ભૂલ થઈ છે ને, હવે મારે ભાગવી છે, તો હાટી લેવાય. એની સાથે એકાકાર હોય ને આપણે, તો હાટી લેવાય. આપણે એકાકાર નથી, જુદા છીએ. શું છે? ભૂલ ભૂલ કરે છે, એટલા માટે કરાવે છે કે આ જે ભૂલ છે કોની પાસે? ડિસ્ચાર્જ એટલું મિકેનિકલ છે, મિકેનિકલ કરશે. જાગૃતિ એની છે. પ્રતિક્રમણ થઈ તો જાય છે ત્યાં, તો કે ભાવ પ્રતિક્રમણ પ્રતિષ્ઠિત આત્મા કરે અને શબ્દ પ્રતિક્રમણ ભાવ પ્રતિક્રમણ હોય. એટલે આપણે એવું કહેવાય છે કે જે ભૂલ કરે છે એની પાસે પ્રતિક્રમણ કરાવવાનું છે. જે આ શબ્દો જે છે, અને કે આપણે કહે છે કે તમે તો શુદ્ધાત્મા છે, તમારે કરવાનું નથી, તમારે કરાવવાનું, તમારે કરવાનું નથી, તમારે કરાવવાનું છે. તો આપણે કહીએ કે ભાઈ ત્યાં ભૂલ કરી, નામથી કહીએ કે ભૂલ કરી, તમે પ્રતિક્રમણ કરો. એ તો હવે મિકેનિકલ ભાગ છે, તો મિકેનિકલ ભાગ કરશે? મિકેનિકલ ભાગ તો કરે, કર્મ ના કરે. પણ પ્રતિક્રમણ થાય તો છે ત્યાં. એટલે ભાવ પ્રતિક્રમણ છે, આપણો પુરુષાર્થ છે. મિકેનિકલ ભાગ આપણો પુરુષાર્થ નથી. એ ભાવ પ્રતિક્રમણ આપણો પુરુષાર્થ છે, એટલે જાગૃત ભાગ પ્રતિષ્ઠાત્મા જાગૃત ભાગ નો. હા, એટલે ભાવ તો મૂક્યો ને આપણે. હા, પણ અલૌકિક એટલે બીજું કોઈ જાણતું નથી. લૌકિક એટલે બધા જાણે. આપણને ભાવ પ્રતિક્રમણ જ ખબર ને, અને એ જોવા જોઈએ. અને એ જ આપણું જે ભૂલો થાય છે એ ભૂસ્તુ, એટલે એનું સાચું પ્રતિક્રમણ ભાવ પ્રતિક્રમણ છે. આપણે ભાવ પ્રતિક્રમણ જ આપ્યું છે. પણ તો પછી આ કરાવવાની વાત એ શું છે? કરાવવાની વાત હોય એ વાત છે. આમાં કેવું છે કે જે સ્ટાન્ડર્ડ ને સ્ટાન્ડર્ડ, એટલે લો સ્ટાન્ડર્ડ થી પછી હાઈ સ્ટાન્ડર્ડ ઉપર લઈ જાય. શું કરે? જ્ઞાની પુરુષે વાત કર્યા પછી એ સ્ટાન્ડર્ડ ફાઇનલ થઈ ગયું. શું થઈ ગયું? એની આગળ નું સ્ટાન્ડર્ડ નથી એવું કોઈ વિચાર્યું નહીં કોઈએ. સમજાય છે? એમના શબ્દ આ જે કીધા એ ખોટા નથી હોતા, પણ અલ્ટિમેટ નથી એવું ના સમજાય. આણંદ આવશે, વડોદરા આવશે, આટલું આપણને કીધું. એમને ખબર છે કે આટલું ચાલવા દો. સમજાય છે? પછી આગળ નું કીધું નથી એમને કે ભરૂચ આવશે, સુરત આવશે, નવસારી આવશે, એ બધું બોલ્યા નથી. સમજાય છે? એમને કીધું ખોટું નથી, એ સાચું છે. પણ ક્યાં સુધી? વડોદરા સુધી. પછી આગળ જવા માટે બીજા સ્ટેશન હોય ને. પણ ક્યારે? તમે એટલું પાસ કર્યા પછી તમને કહે ને. એ સંજોગ આવ્યો નહીં.
શરૂઆતમાં કહે છે ને કે ભાઈ આ વિધિ મોટેથી બોલજો, મોટેથી બોલજો એટલે તમારી એકાગ્રતા રહે. એટલે આ બધું પ્રાઇમરી છે, બધું શું છે કે પેલું બિલકુલ કરતા નતા. હવે જો ધીમે ધીમે બોલો ને તો બીજા વિચારો ચડી રહ્યા તમારા ઉપર. એટલે કે મોટેથી બોલજો, કાનને સંભળાય એવું. એટલે તમારું કોન્સન્ટ્રેશન છે પહેલા. એટલે પહેલા વિધિ કરવામાં કોન્સન્ટ્રેશન છે, પછી એ જ વિધિ છે એને સાંભળવા મારે, પછી એ જ વિધિ ને વાંચવા મારે. શું રહે? ખાલી વાંચે, સમજાય છે મારી વાત? અને પછી એની આગળ શું થાય કે વિધિ ના વાક્યો જે બોલે છે ને તે વખતે એને મર્મ ખબર હોય પાછું, એ આગળનું સ્ટેશન. અને એનાથી આગળ જાઓ ત્યારે છેલ્લું સ્ટેશન શું આવે તો કે જે વિધિ લાઈવ થઈ જાય, એને બોલવાની જ ના હોય, ઉપયોગમાં જ આવી જાય વિધિ. એને શું આવી જાય? એટલે જયારે સંજોગ આવે ત્યારે વિધિમાં જ્ઞાન ના વાક્યો નો ઉપયોગ થઈ જાય. આમ આમ સંજોગ ભેગો થયો અને કોઈ વ્યક્તિ સારો વ્યવહાર કર્યો કે ખરાબ વ્યવહાર કર્યો, એ તરત વાક્ય હાજર થઈ જાય. ચરણ અવસ્થા માત્ર કુદરતની રચના છે, જેનો કોઈ બાપો રચના નથી. અને તે બસ દાદા ચરણી થઈ ગઈ. બાકીના સ્ટેશન કહ્યા નથી એ ખબર કેવી રીતે પડી? બાકીના સ્ટેશન કહ્યા નથી એ ખબર કેવી રીતે પડી? પ્રશ્ન બહુ સરસ પૂછ્યો. એટલે ખબર કેવી રીતે પડી કે જે આગલા સ્ટેશને ગયા હોય એના આધારે ખબર પડે. શું કીધું? આગલા સ્ટેશન ગયો કોણ? હે? આગલા સ્ટેશન કોણ ગયો? આગલા સ્ટેશન ને અમે જાતે અનુભવ કરી રહ્યા. શું કીધું? જાતે. એટલે અમે આટલા ટાઈમ થી આ સત્સંગ કરીએ છીએ, અમે કીધું કે અમારા અનુભવ ની બહાર એક પણ શબ્દ બોલતા નથી. શું કીધું? અનુભવ ની બહાર એક પણ વાક્ય બોલવાનું, જે અનુભવ છે તે જ કહેવાનું, એ જ રીત, એ જ દાખલા ને એ જ સિદ્ધાંત પાછો. શું કીધું? ફેરફાર કરવાનો. એટલે અનુભવ થી ખબર પડે કે હવે સમજી ગયા. બસ, કારણ કે અત્યાર સુધી આમ પ્રશ્નો મળે અનુભવ થી આગળ વધ્યા અને દાદા ભગવાન અનુભવ થી જ આગળ વધ્યા. અરે અમારે કેવી રીતે અનુભવ કરવો? એ અનુભવ અમારે કેવી રીતે કરવો? એટલે આપણે અનુભવી ની પૂઠે પૂઠે વહી જવું. શું કરવું? ગભરાશો નહીં, એ તમને નથી ખબર એ હું તમને કહું છું. એટલે આવે ત્યારે તમને ખ્યાલ આવે કે હવે આપણે લાઈન ઉપર છીએ. નહીં તો આ તો વડોદરામાંથી કીધું હોય અને પછી ભરૂચ આવે તો ભરૂચ કેમ આવ્યું? ખોટું છે. જેટલું ગયેલા હોય ત્યાં સુધી નો માર્ગ બતાવી શકે. શું કેતો? ગયેલા હોય તારે કેવું જોયે દાદા કે અમે 356 જેટલું બતાવી શકે. આગળ એક માઇલ નો રસ્તો તમને દેખાય આગળ જવાનો, એની આગળ ના દેખાય. પછી એક માઇલ પસાર કરો, પછી બીજો આગળ એક માઇલ દેખાય. આ દરેક જીવ માટે છે. આ શું છે? દરેક જીવ. એટલે આ તો કન્ફ્યુઝ થયેલા જીવો છે ને એને, કારણ કે જ્ઞાની પાસે જ્ઞાન એટલું હાઈ લેવલનું હતું પણ તે વખતે પ્રત્યક્ષની અંદર ડાયજેસ્ટ કરવાની ક્ષમતા ધરાવતા નતા. શું નતા? હવે કઈ શું કરે નતા કે આ માઇનસ માર્ક વાળાને હું કેટલું કહું? પણ શું કીધું? લાયકાતની દ્રષ્ટિએ કેવા હતા? માઇનસ હતા. હવે મારે કેટલું કહેવું એ લોકોને? બહુ કહું તો ભાગી જાય, આવશે નહીં કહેશે. એટલે એને ડાયજેસ્ટ થાય એટલી જ વાત કરી, એની કેપેસિટી પચાવવાની ક્ષમતા હતી એટલી વાત એમને કરી. સમજાય છે? એમની પાસે તો જ્ઞાન હાઈ લેવલનું હતું. એને એટલે બિંદુ પડ્યું સારું છે, આપણે કામ લાગે લાગે ને લાગે, નકામું થોડું જાય છે. કશું જ્ઞાની પુરુષે કહેલી એકે વાત નકામી જતી નથી. આ તો જે કીધી છે એ વાત આપણે કામમાં લેવાની નંબર એક. અને હવે જે આગળનો માર્ગ છે કે જે એમના થકી નથી કહેવાય
એ આપણે જ્ઞાન પાછું એ જ માર્ગે આગળ વધવાનું છે, માર્ગ બીજો નથી. સમજાય છે? એક જ માર્ગ છે. પણ જે એમના દ્વારા ના કહેવાયો શું થયું? કેમ ના કહેવાયો? કારણ કે આજે પાંચમા ધોરણના વિદ્યાર્થીઓ હોય તો હું છઠ્ઠા ધોરણની ચોપડી કઈ ભણાવી શકું? સાચું બોલું તો પોતે પ્રશ્ન કઢાવે એની પાસે. ક્યારે પોતે કઢાવે એ શું કરતા હતા? કેટલાક એવા ડેવલપ થયેલા જીવો જયારે આવે કે જેની પાસે કઈ સમજણ શક્તિ હોય, ઊંડાણ હોય ધર્મનું, આધ્યાત્મનું ઊંડાણ, તો એના નિમિત્તે વાતો નીકળતી. સમજાય છે ને? બાકી સામાન્ય વ્યક્તિઓ આગળ તો આ એક જ વાત, બસ આજ્ઞા ધર્મ પાળો ને અમે કહેલી નિત્ય વિધિ. શું કીધું? નિત્ય વિધિ કરો, આજ્ઞા ધર્મ પાળો, સામાયિક પ્રતિક્રમણ, આરતી અને સત્સંગ માવાનું, આરતી કીર્તન ભક્તિ, મન વચ્ચે કોઈ દુઃખ ના આવે. એ તો એમાં આવી ગયું ને? અને દુઃખ આપો તો માફી માંગો. પ્રતિક્રમણ આવી ગયું ને? પ્રતિક્રમણ આવી ગયું ને? એટલે એમને બહુ જ એને કહે ને કે આ ધર્મમાં આટલી બધી વસ્તુઓ કરવાની, એમાંથી એમને શોર્ટ કરી આપી. શું કરી આપી? શોર્ટ આવી રીતે કે ભાઈ અમારા પેલા પાકા થાય. જ્ઞાની પુરુષને કેવા સંજોગો મળ્યા? એમનું આખું જે સત્સંગનું માહોલનું જે વર્તુળ હતું એનો વિકાસ ક્યારે થયો? 78-79 પછી ક્યારે થયો? 78-79 સુધી તો આવી રીતે 25-50 મહાત્માઓ બે દરેક ઠેકાણે. સમજાય છે? અને એમાં દર વખતે બે ચાર નવા જ આવ્યા હોય. એ દાદાએ શરૂ કરવું પડે એક અડેથી. ક્યાંથી? તમે કોણ છો? બોલો, તમારું નામ શું? પેલો કે ચંદુભાઈ. તમે ચંદુભાઈ છો કે તમારું નામ? એટલે અડધો સત્સંગ એમ જ જાય કે જે આપણે સાંભળ્યો જોઈએ કેટલી વાર. ત્યાંથી ગાડી આગળ વધી જોઈ ને પછી ત્યાં પાછા આ સત્સંગ અડધો કલાક ચા પોણો કલાક ચાલ્યો હોય ત્યાં પછી એકાદ પદ ગાવાની શરૂઆત થાય, પછી વિધિ કરાવે, બધાને વિધિ કરાવે. શું કીધું? 50-50, 100 આવે બધાને રોજ વિધિ. શું કીધું? રોજ છે. એટલે જે હાજર હોય એની પાછું બધાને અદા કરાવે. એટલે આખો તમે ખ્યાલ આવ્યું ને? એટલે સમય આખો એમાં જતો હતો. વિધિ પછી પદ ગાવાના, વિધિ કરતા હોય તોય સત્સંગ ના હોય, પદ ગાતા હોય તોય સત્સંગ ના હોય, અને પછી બાકીનો ટાઈમ નવી વ્યક્તિ માટે હોય. પછી આમનું આગળ ક્યાં વિચારે ગાળું? અને પાછા બધા મહાત્માઓ કેવા હતા? ઠરી ગયેલા. કેવા? કે દાદા મને જ્ઞાન આપ્યું, પતી ગયું આ બધું કામ. સાહેબ પેલું 1 માઇલ વાળું શું કહેતા એ સમજાવો. 1 માઇલ વાળું વાત કરી ને. કુદરતનો નિયમ એવો છે કે કોઈ પણ વ્યક્તિ જે માઇલ ઉપર ડેવલપ થઈને ઊભી હોય એ માઇલ પછીનો 1 માઇલ સુધીનો અંતર એને દેખાય. એવું વિઝન દરેકને કુદરતે ગિફ્ટ રૂપે આપ્યું છે. એવું આપ્યું છે જ્યાં ઊભા હોય ત્યાંથી 1 માઇલ આગળ. 100 માઇલ ના દેખાય, 10 માઇલ ના દેખાય, પણ 1 માઇલ દેખાય. પછી 1 માઇલ ચાલે એટલે આગળનું 1 માઇલ દેખાય. એટલે આ તો ખાલી એક એક્ઝામ્પલ છે. એમ દરેક વ્યક્તિ જે લેવલે હોય એની આગળનો રસ્તો એને દેખાય. આગળ વધતો હોય ત્યારે જે વિકાસના ક્રમમાં જે સાધન નો ઉપયોગ કરીને આગળ વધતો હોય એની અંદર એ સાધન સિદ્ધ થઈ જાય. શું થઈ જાય? સિદ્ધ થઈ જાય. જે સાધન સિદ્ધ થઈ જાય એટલે પછી એને આગળનો રસ્તો દેખાય કે હવે આ સાધનમાં હું પાસ થઈ ગયો, 5મા ધોરણમાં પાસ થઈ ગયો, હવે મારે 6ઠામાં જવાનું છે. સમજાય છે? પછી એને 6ઠામાં જ્ઞાન દેખાય, 7મા 8મા 9મા 10મા ના દેખાય. હવે એ 7મા 6ઠામાં દેખાય એને, પછી 6ઠામાં પછી ભણવાનું બાકી પાછું. શું બાકી? રસ્તો દેખાવે કે મારે 6ઠામાં આટલી તૈયારી કરવાની છે, આટલા સબ્જેક્ટ છે વગેરે. પાછું એ 6ઠામાં ભણે, પાછું એમાં પાસ થઈ જાય, પાછું 7મું. આવી રીતે થાય. ઓટોમેટિક થવા માંડે એવા કઈક માઇલસ્ટોન હશે ને મહાત્માઓ માટે? ખરા
ખરા મેં કીધું ને કે આ પહેલો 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 ભાગ આવે તો કે જ્ઞાની પુરુષે બતાવેલા સત સાધનનો ઉપયોગ કરવો એ પહેલું સ્ટેશન એ પહેલા સ્ટેશનમાં 2 5 7 વર્ષ નીકળી જાય કેટલાક ને 10 વર્ષ નીકળી જાય પછી એને આગળનું સ્ટેપ મળે શું મળે આગળ કે મારો આગળનું સ્ટેપ શું તો આ બહારના સાધનમાંથી અંદરનું સાધન મળે એટલે ભાવ સત્તા આવે શું આવે અત્યારે ભાવ સત્તા ખબર પડે ખરી રાસ્તો હોય આમાં ક્રિયામાં મારે વિધિ તો કે પતી ગઈ આરતી તો કે પતી ગઈ નિયમિત સત્સંગમાં જવાનું નિયમિત આરતી કરવાની સમજાય છે આનંદ એમાં હોય ને ક્રિયા મારી વાત સમજાય છે એટલે પહેલું ધોરણ છે શું છે ખોટું નથી પહેલું ધોરણ છે એમાંથી આગળ જાય એટલે પાછો ભાવમાં જાય એટલે એમાંથી આગળ જાય એટલે પાછો ભાવમાં જાય ક્રિયામાંથી શેમાં જાય પછી એને સમજાય કે ભાવ હવે ભાવ સમજાય એની અંદર પણ પાછા ફાટા પડે કેટલાક ભાવ એવા હોય કે જે પ્રકૃતિના સંદર્ભમાં હોય આપણી પ્રકૃતિ જે છે અત્યારે એ નવ કલમ રૂપ નથી એટલે એને લગતા ભાવ હોય અને કેટલાક ભાવ એવા છે કે જે આત્મા માટે ના એટલે કે આત્માને ગુણોની ભજના માટે એટલે આ ધીમે ધીમે નો ગ્રોથ થાય શું છે દરેક સાધનો બતાવે સાધનો ક્રિયા રૂપે છે અને ભાવ રૂપે છે પ્રતિક્રમણ ક્રિયા રૂપે છે અને પ્રતિક્રમણ ભાવ રૂપે છે સામાયિક ક્રિયા રૂપે છે અને સામાયિક ભાવ રૂપે છે વિધિ ક્રિયા રૂપે છે અને વિધિ ભાવ રૂપે છે શુદ્ધાત્મા પ્રત્યે પ્રાર્થના ક્રિયા રૂપે છે અને ભાવ રૂપે છે અહીંયા હતા ને એટલે તે આપણું કોઈ ધ્યાન બેસ કરે એટલે દરેક ના લેવલ કેવા છે અલગ અલગ છે બધાના કેવા છે પણ જે એક્ઝામ જે લેવલ પાસ કરીએ ને આગળનું સમજાવ જાણવું જોઈએ નહીતર ઊંચાય ભૂમિઓ ના હોય તો શું થાય રસ્તો છે પણ ભૂમિઓ નથી ચાર રસ્તા આયા નામ લખ્યું નથી હવે આપણી પાસે એડ્રેસ છે શું છે પણ રોડ ઉપર નામ લખ્યું હવે કઈ રસ્તે જવાનું ચાર રસ્તામાં એક રસ્તા ઉપરથી આપણે આવ્યા હવે ત્રણ રસ્તા છે ત્રણ રસ્તામાંથી એક રસ્તા ઉપર નામ લખ્યું નથી કે આ રસ્તો કયો આ રસ્તો કયો આ રસ્તો કયો ને આપણી પાસે એડ્રેસ છે શું છે પણ જો કઈ જગ્યાએ એટલે શું જોઈએ પાછો એટલે કે ક્યાં રસ્તે જાઓ એટલે પાછું આપણે ચાલવાનું પાછું ગ્રોથ છે વિકાસ એ થઈ જાય ઉકલતો ભાગ છે કે પછી કરવો પડે ના ગ્રોથ તો પુરુષાર્થ પુરુષાર્થ કહેવાય એને વિકાસ કહેવાય ડેવલપમેન્ટ અંદરનો સૈદ્ધાંતિક વિકાસ કહેવાય કેવો એને જ્ઞાનીઓએ કેવળ દર્શન કહ્યું શું કીધું કેવળ દર્શન એ કેવળ દર્શન એ સિદ્ધાંતો ઉપર આધારિત છે શ્રદ્ધા ઉપર આધારિત એટલે કીધું ને કે જે તમે સિદ્ધાંતથી જે સમજશો એ જ નેક્સ્ટ બર્થમાં કેરી ફોરવર્ડ થશે જે આગળની બુદ્ધિથી સમજેલા છો એ કેરી ફોરવર્ડ થશે નહીં એ તો આ અવતારમાં એનું જ રહેવાનું આ શ્વાસ ગયા કે બધું ગયું અહીંનું નોલેજ બધું અહીંયા જ રહેવાનું જે એક્સપિરિયન્સ થયો હોય ડેવલપમેન્ટ સાથે એ કેરી ફોરવર્ડ થાય અને જે બીજ નાખ્યા હોય એ કેરી બે વસ્તુ થાય બીજ અને એ ડેવલપ એ બે વસ્તુ દાખલા આપીને સમજાવો બીજ એટલે કોઈ પણ પ્રકાર પહેલા કીધું ને એક્સપિરિયન્સ હા એટલે એક્સપિરિયન્સ એટલે શું કે જ્ઞાની પુરુષે આપણને કીધું કે ભી મન વચન કાયા કોળ છે અને પરાધીન છે એવું આપણે રોજ વાંચીએ છીએ બરાબર છે ચરણવિધિમાં હવે આપણા ડે ટુ ડે લાઈફની અંદર ઘરમાં અને ઘરની બહાર કોઈ પણ વ્યક્તિને કરતા જોઈએ શું જોઈએ કરતા હા તો કે છે કે આપણે આ સમજેલા સિદ્ધાંત ઉપર આવરણ આવી જાય શું આવી જાય આપણે સિદ્ધાંતનો ભંગ કરીએ શું કરીએ છે વ્યક્તિનો નથી કરતા સિદ્ધાંતનો ભંગ કરીએ છીએ એ પહેલું પહેલું નુકસાન અને બીજું નુકસાન એ કરતા દેખાય એટલે રાગદ્વેષ થાય સાચો ખોટો લાગે પણ જો કરતા જ ના દેખાય તો
એટલે અહીંથી સિદ્ધાંત માંથી કાચા પડ્યા એટલે ભયસ્તર ઉભું થઈ ગયું. આ સનાતન સિદ્ધાંત છે. કેવા છે? બધા કાયમ ના એક ના એક છે. જીવ માત્ર ને એક સરખા લાગુ પડે. કેવા લાગુ પડે? કોઈને ઓછા કોઈને વધતા એવું નહીં. સમજણ ઓછી વધતી હોય વ્યક્તિગત વસ્તુ, પણ સિદ્ધાંત બધાને એક જ સરખા છે. એટલે આવું જેટલું પણ સિદ્ધાંત ની વાત આપણને સમજાય એ સમજાય. આ તમે સિદ્ધાંત સાંભળો અથવા વાંચો ત્યારે એને શ્રુત જ્ઞાન કહેવાય. શું કહેવાય? શ્રુત જ્ઞાન. પછી અંદર વાગોળો ફિટ કરો ત્યારે એને મતિ જ્ઞાન કહેવાય. શું કહેવાય? મતિ જ્ઞાન. પછી એ મતિ જ્ઞાન ને સંજોગોમાં ઉપયોગ કરો તારે એને પુરુષાર્થ કહેવાય. ને ઉપયોગ કરવાથી તમને જે પ્રાપ્ત થાય એને અનુભવ કહેવાય. એ આવી રીતે અનુભવ થાય. પાછો અનુભવ પાછો પહેલી જ વખત જે અનુભવ થાય પાછો એ અનુભવ વારંવાર થાય એટલે ગાઢ થાય. શું થાય? જે અત્યારે અજ્ઞાન ગાઢ થયેલું છે. કેવું? દાદા ભગવાન કીધું કે આ જગત માં કોઈ કરતા નથી, છતાં આપણો કોઈ કલાક એવો ના જાય કરતા ના દેખાય. ના સમજાય એ કઈ કઈ થાકી ગયા. આપણે રોજ બોલી બોલી થાકી દઈએ ચોપડી માં, પણ તોય દ્રષ્ટિ તો પાછી પેલી છે. એટલે આ તો જ્ઞાની પુરુષ આપણને મળ્યા તેમને સીધો રસ્તો બતાવ્યો કે ભાઈ તારે દ્રષ્ટિ ફેરવવાની છે, પ્રકૃતિ ને ફેરવવાની નથી. અને આ ક્રમિક માર્ગ માં તો આને બદલો આને બદલો, અને આ કળિયુગમાં આ ના બદલાય ત્યાં ઘરમાં જે હોય એને બદલવા પ્રયત્ન કરીએ. મહેનત કરવી પડે ને બદલાતા નથી, પણ પ્રયત્ન તો કરે ને. મજા પ્રયત્ન માં છે. શું કીધું? બદલાય કે ના બદલાય? એ કે બદલાઈ જાય તો પછી મારે કરવાનું શું? પછી એટલે એને ના બદલાય તો એનું જીવન ચાલ્યા કરે. ભગવાન રામ થી રાવણ ના બદલી શક્યા, રાવણ ના સમજી શક્યા, કૃષ્ણ દુર્યોધન ના સમજી શક્યા, અને મહાવીર ગોશાલક ના સમજી શક્યા. તેને ફેલ ગયા. શું થાય? છતાંય બારની પરીક્ષામાં ફેલ, અંદર પાસ, તે મોક્ષે ગયા. પોતે પાસ થઈ ગયા. કારણ કે બહારની જે પરીક્ષા છે એ તો કર્મ ફળ છે, એમાં ફેરફાર થાય. સમજાય છે? અંદરની પરીક્ષામાં પાસ. એ અંદરથી કોઈને કરતા જોતા અને માથે દોષિત પણ જોતા. સમજાય છે? આપણે તો બહારની પરીક્ષામાં પાસ થયું છે. શું છે? એટલે આ માર ખાવો પડે છે. બારની પરીક્ષામાં કોઈ પાસ નહીં થયેલું સાહેબ. શું કીધું? બધા બધા ફેલ ગયા. ગાંધીજીનું એમનો છોકરો ના માને નામ ભલે આખા દેશના રાષ્ટ્રપિતા, પણ જેના ખરેખર પિતા છે ના માને. છતાં કરોડો પરીક્ષા આપે એટલે સમજવાનું છે. કારણ કે હિસાબ છે ને, હિસાબ છે. હું ખોટું નથી કેતો. ગાંધીજી ના સમજી શક્યા એટલે એમની ભૂલ શું નથી કહેવા માંગતો. એવું કહેવા માંગુ છું કે એમની જે અંદરની સ્વતંત્રતા હતી એ જુદી હતી, અને બહારની જે પરતંત્રતા હતી એ જુદી હતી. બહાર તો પ્રયત્ન કરે, સફળતા મળે ના મળે, કાચું તો ઉદય કર્મ છે. શું છે? સ્વતંત્રતા ક્યાં છે? અંદર છે. ને આપણે ખોડીએ છીએ ક્યાં? આ જગતમાં એક પણ માણસ એવો જન્મ્યો નથી અને જન્મ માનો નથી જેને શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ હોય. કઈ શક્તિ? શ્વાસ. અને જો હોય તો જ્યારે અટકે ત્યારે ખબર પડે કે હવે લે ચાલુ કર, બોલતા નથી. આપણી શક્તિ ને? આપણી શક્તિ. કોની શક્તિ? અને આ મન વચન કાયા કોની શક્તિ? આ મનમાં વિચાર આવે, વાણી બોલીએ, વર્તન કરીએ, કોની શક્તિ? એના વાત છે. 5 નંબર
વાણી બોલીએ વર્તન કરીએ એ કોની શક્તિ? આત્માની શક્તિ હોય. આત્માની શક્તિ આવી બધી હોય, જન્મે ને મરે એવી શક્તિ હોય, કઈ શક્તિ થી ચાલે ખબર છે? તમે ચલાવો છો આ તમારા મનોચન કયા? તમે ચલાવો નહીં પણ તો કોને આ તમારા મનોચન કયા કઈ શક્તિ થી ચાલે છે? તમે ચલાવો છો? શું નામ તમારું? બાહુભાઈ પટેલ. બાહુભાઈ પટેલ, આ બાહુભાઈ ને તમે ચલાવો છો? ના. તો કોણ ચલાવે? ચલાવવાની શક્તિ અલગ છે. કઈ શક્તિ? આત્મા શક્તિ. શરીર મન વચન શરીર જે છે એ અલગ છે, આત્મા અલગ છે. હા પણ એને ચલાવે છે કોણ એમ પૂછું છું? શરીર અંદર વિચાર આવે છે, વાણી બોલીએ છીએ, વર્તન કરીએ છીએ, સારું ખરાબ વર્તન કરીએ છીએ, સારી ખરાબ વાણી બોલીએ છીએ, સારા ખરાબ વિચારો આવે છે, એ કરાવડાવે છે કોણ? આપણે કરીએ છીએ મનની વાત આવી ગઈ ને તેને બોલ્યો ને મન વચન કાયા તેને બોલ્યો. જીવન કયા આધારે ચાલે? આપણે ચલાવીએ છીએ તો કુદરતી શક્તિ, પ્રકૃતિ કુદરતી ચલાવે છે કોણ એમ પૂછું છું? શરીર ની શક્તિ છે એને ચલાવે છે. કુદરત આપણને પરિણામ આપે છે. મહેનત એક્ઝામ માં હોય કે રિઝલ્ટ માં? મહેનત એક્ઝામ આપતી વખતે હોય કે રિઝલ્ટ લેતી વખતે હોય? આખું જીવન છે ને આપણું રિઝલ્ટ છે. શું છે? રિઝલ્ટ છે. એટલે બધું તૈયાર મળે. કેવું મળે? જન્મ એટલે માં બાપ ભાઈ બહેન આપણે કઈ નહીં કરવાનું, બધા તૈયાર. ખાવા પીવાનું ઘર બર મકાન ગામ બધું તૈયાર મળે કે મહેનત કરવી પડે? જન્મ મામા બધું તૈયાર મળે. મરી જઈએ તો બધું તૈયાર. આપણે કોઈ SMS ના કરવો પડે કે મને લેવા આવી જાવ. આવી જાય તો ને સગા વાળા મૂકવાય તૈયાર. આપણે જીવતા આવે ને તારે વાઈફ બોલે કે ભાઈ તમારા વગર એક કલાક ચાલે એવું અને જાય ને એટલે પહેલું જોઈ લે કે ભાઈ ઇન્સ્યોરન્સ ના પેપર ક્યાં મૂક્યા છે. જોઈ લે બીજું તો જે થવાનું થઈ ગયું એ તો ગયા આવે પણ આપણે આપણે દ્રષ્ટિ બદલવાની છે. શું બદલવાનું છે? એ દ્રષ્ટિ બદલ્યા તો આપણું કામ થઈ ગયું. સમજાય છે? એટલે આ મન વચન કાયા છે ને એ આપણી કુદરત ચલાવે છે પણ આપણા કર્મ ને આધારે. શેના આધારે? એ સ્વતંત્ર રીતે કશું કરતા નથી. આપણે જે બીજ નાખ્યા છે એના ફળ રૂપે અત્યારે આપણને રિઝલ્ટ આપે છે. પણ રિઝલ્ટ કોણ આપે છે? અહીંથી હું ટપાલ નાખું, અહીંથી ટપાલ નાખું મારા ભાઈબંધ ના ઘેર મુંબઈ, તો એને ઘેર કોણ પહોંચાડે? મારે જાતે ના આપવા જવું પડે. એટલે આ કુદરત છે ને ટપાલી છે. શું છે? ગયા અવતાર ના કર્મ ત્યાં અવતાર માં આપણને ફળ આપે.
ટપાલી નું કામ કરે છે. સારું બોલવું એ કશું બોલે, એ કશું નવું કરતું નથી કરતી. અને કરેલું જે ભૂસતું પણ જે પાપ અને પુણ્ય ના તમે બીજ નાખ્યા છે એ તમારે શું આવે છે? એટલે આજે ફરિયાદ કરીએ, આપણે પહેલી વાઇફ ને લાયા આવે પછી આપણે ફરિયાદ કરીએ કે આવી વાઇફ કેમ મળે? તો વાઇફ હોય તો ક્યાં વાહ વાહ હસબન્ડ કેમ મળે? એવું થાય ને? પણ આ કુદરત તો હિસાબ થી જ આપે છે. શું છે? પણ કુદરત કેમ નિમિત્ત બને છે? કુદરત છે ને, કુદરત એ શાસક સનાતન તત્વ છે. એ સનાતન તત્વ કેવું છે? એ લો ઉપર કામ કરે છે. કેવું કામ કરે છે? રામકૃષ્ણ મહાવીર ને પણ એ જ સરખું ફળ આપે એના કર્મ પ્રમાણે, અને આપણને પણ એ જ ફળ આપે. એટલે મીન્સ આપણા જેવા કર્મ એવું ફળ આપે. પછી એમ છે કે આ મોટો માણસ છે એટલે ફળને વધારે આપો, અથવા તો ખરાબ કામ કર્યું હોય તો એને માઇનસ કરો, એવું થતું નથી. બધાને એક જ સરખું ફળ આપે કાયદા પ્રમાણે. શેના પ્રમાણે? પણ કર્મ હું બાંધું અને ફળ એ કેમ આપે કુદરત? કર્મ હું બાજુને ફળ એ આપેલું કારણ છે કે જે કર્મ બંધાય છે ત્યારે કોની હાજરીમાં બંધાય છે? આ જગતમાં આત્મા, આ બ્રહ્માંડ ની અંદર આત્મા જેવી મોટી કોઈ શક્તિ નથી. આત્મા ફળ આપવું સર્વ સત્તા ના, એ ફળ ના આપે એ ક્યાં નવરા છે? એવું કુદરત આપે એવું કામ રોલ જ નથી. કઈ ના કરે નમાત્મા, આ વ્યવહાર જગતમાં કઈ ના કરે એ નમાત્મા. કરે એવું નહીં, કરી શકે પણ નહીં. ભગવાન કરી ના શકે એ તો અમારા દ્વારા જ કરાવવું પડે એમને. એમને હાથ નહી પગ નહી વાણી નહી કરે, સમજાય છે? એમની શક્તિ ખરી અનંત શક્તિ છે, પણ એ શક્તિ આ રિલેટિવ શક્તિ નહી, એટલે વ્યવહારમાં તો માધ્યમ જોઈએ. સમજાય છે ને? એવું આ જે કુદરત નું સંચાલન જે છે એ આપણે કેવા કર્મ કર્યા એ તો આપણને ખબર નથી, બરાબર છે? પણ ભોગવટા તો આવે છે. તો કોઈ પણ વસ્તુ ઇફેક્ટ આવી એટલે કોઝ તો હોવી જોઈએ. હવે ઇફેક્ટ આવી કોઝ ખબર નથી તો કયા આધારે મળી અને કેમ મળી અને આ સંજોગો કોને ભેગા કર્યા? તો કોને કર્યા? કુદરતે. સમજાય છે? એને ઇંગ્લિશમાં કહે છે સાયન્ટિફિક સર્કમસ્ટાન્શિયલ એવિડન્સ, અને કાર્ય થઈ ગયું. કુદરતનું બીજું નામ બધા સંજોગો કહેવાય. કુદરતનું બીજું નામ આ લૌકિક ધર્મમાં ભગવાન કહે છે. શું કહે છે? ભગવાને કર્યું. શું કહે છે? ભગવાને. નથી સાંભળતા? એકનો એક છોકરો આવ્યો તો કે કોનો છોકરો? તો કે મારો છોકરો. અને છ મહિના પર લઈ લીધો તો વ્યવસ્થિત શક્તિ છે આપણને, આપણી પાસે કઈક ને કઈક કર્મ કરાવે છે જે આપણા અગાઉના કર્મો જે કરે છે. ફળ કેવાય, ફળ કર્મ ના કેવાય, ક્રિયા કેવાય, ક્રિયા કરાવે છે. ક્રિયા કરાવે. ક્રિયા અને કર્મ તો જુદી વસ્તુ છે. કર્મ એટલે બીજ અને ક્રિયા એટલે કર્મ ફળ. આવું પાકું કરી નાખો પેલા, એટલે ભૂલ ના થાય. ક્રિયા એટલે કર્મ ફળ, અને કર્મ એ આંખોથી કે ઇન્દ્રિયોથી જોઈ શકાય એવી વસ્તુ નથી, એને બીજ કહેવાય. શું કહેવાય? બીજ. આ આપણે આંબો જોઈએ ને, આંબો તો આંબાનું ઝાડ દેખાય, પાંદડા દેખાય, કેરીઓ દેખાય, પણ બીજ ના દેખાય. પણ બીજ વગર હોય એ દેખાય નહીં, એનું નામ બીજ, અને દેખાય બધા ફળ. સમજી ગયા? બાકુ બોલો. આ ગોટાળો થઈ જાય. દેખાય નહીં એનું નામ બીજ, અને દેખાય એનું નામ ફળ. એટલે પછી ઉદાહરણ થવું જોઈએ. ક્રિયામાં પછી ફળ શબ્દ જ આવવો જોઈએ. ક્રિયામાં પછી બીજ ના આવવું જોઈએ. બીજ એટલે પુરસાદ કરીએ એટલે બીજ પડે. હા બોલો. એટલે જે આપણને ફળ મળ્યું છે એટલે જે ક્રિયા કરીએ છીએ એનો ભોગવટો પાછો આગળ આવવાનો. હા, ક્રિયા કરીએ તો ના આવે, ફળનો ફળ આવે. ફળમાંથી બીજ ઉત્પન્ન થાય પાછો.
ફળમાંથી વીટ પણ નથી થતું. જે ફળ આવે છે તે વખતે જેવું અજ્ઞાન છે એવું બીજ પડે છે. આજે હું ચોરી કરતો હોઉં તો ચોરી ન કરવાના ભાવ કરું, અને આજે ચોરી ન કરતો હોઉં તો કરવાના ભાવે કરી શકું. જેવું બીજ છે જેવું ફળ આવે જેવું બીજ ના હોય, એવું હોય પણ ખરું અને ના પણ હોય, એ તમારા એ વખતના જ્ઞાન ઉપર આધારિત છે. આજે કોઈ હાથે મારામારી કરી આવ્યા પછી કોઈ સંત મળ્યા એને કીધું કે આપણાથી એવું શું ભાઈ સંસ્કારી માણસ છે, તો પછી આપણે શું કરે બીજી વખત માફી માગી લઈએ. સમજાય છે? હવે અત્યારે તો ફોડાવે મારામારીનું, પણ પછી વિચાર થયો એટલે શું થયું આપણે ફરી ગયું શું પડશે હવે માફીનું, મારામારી નહીં પડે. અને પેલા શું નક્કી કર્યું તું મારામારીમાં? હવે લાગ માં આવો તો કે સીધો કરી નાખીએ આપણે એ બી નાખી, હવે આપણે પૂછી નાખો કે ના ભગવાન જે થવાનું તો થઈ ગયું, મારો જ હિસાબ છે એને માફ કરજો પપ્પા. ક્યારે એટલે તમે પછી ફીરતી બીજ નાખતા નથી, એટલે બીજ એ જોઈ શકાય એવું વસ્તુ નથી. મારામારી કરી એ તો કેવી રીતે મીઠાય? આપણે મારામારી કરી એ તો ના જ મીઠાય ને, એ તો આપણે ભોગવવું જ પડશે ને. જે એક્ઝામ આપવું એનું રિઝલ્ટ નેક્સ્ટ મંથ માં આવો, અને આ જ રિઝલ્ટ આવે છે ગયા અવતાર નું છે આજનું નથી. સમજાય છે? આપણે જન્મતાની સાથે માતા પિતા આપણે પસંદ કરીએ છીએ, બોલતા નથી તો કોણ કરે છે? એ તો આપણા કર્મના હિસાબથી મળ્યા. હા તો બાકીનું બધું ક્યાં જરા મળે છે? આપણી મહેનતથી બોલતા નથી. આખું જીવન એક પરિણામ છે, હિસાબ જ છે. જન્મથી મોત સુધી જીવ પોતાના મન વાણી અથવા કાયા દ્વારા જે કંઈ પણ કરે છે એ બધું કર્મ ફળ છે. ત્યાં કોઈ જગ્યાએ કર્મ નથી. શું નથી? કર્મ ફળ. ફળ એટલે રિઝલ્ટ, અને કર્મ એટલે એક્ઝામ. એક્ઝામ છે જ નહીં કોઈ જગ્યાએ. જન્મથી મોત સુધી આ મન વચન કાયની ક્રિયામાં બધી રિઝલ્ટ જ છે. શું છે? અંદર એક્ઝામ આપે છે જે કોઈ જોઈ શકતું. અને રિઝલ્ટ ક્યારે આવશે? આવતા ભાવમાં રેડી મેડ. એક્ઝામ અત્યારે આપવાની, કુદરતી જ્ઞાન છે. કયું જ્ઞાન છે? અને એ પૈસા લેતો નથી. એ જે તમારું ભવિષ્ય બતાવે છે એ નક્કી છે એટલે બતાવે છે કે નક્કી નથી એટલે બતાવે છે? પછી આપણે શું કરવાનું? પછી કે મેં કર્યું પણ તું કરનારો કેમ છું? આ તો ફળ છે. નામ જાય કઈ તારીખે મરવાના તે નક્કી જન્મતાની સાથે. સમજાય છે? બધાનું સારા ખરાબ બધા સંજોગો નક્કી. અંદર જે એક્ઝામ આપો છો, ચિત્રામણ કરો છો ભાવ, એટલે આપણા બધા શાસ્ત્રોમાં લખ્યું છે જેવો ભાવ તેવો ભાવ, જે બી ક્રિયા એવો ભાવ કોઈ શાસ્ત્રમાં લખ્યું નથી. સમજાય છે મારી વાત? જેવો ભાવ તેવો, જેવી મતિ એવી, પણ જેવી ક્રિયા એવી રીતે લખ્યું છે. અર્જુન લાખો લોકોની હિંસાના નિમિત્ત બન્યા, એ જ અવતારે મોક્ષે ગયા. રામ લાખો લોકોની હિંસા નિમિત્ત બન્યા યુદ્ધમાં, ને એ જ અવતારે મોક્ષે ગયા. તો જો ક્રિયા ને કર્મ કહેવા તો જાય લોકો, ને ક્રિયા કર્મ ફળ છે અને ભાવ એ કર્મ છે. એ લોકોએ નવો ભાવ કર્યો નહીં, અને જૂનો હિસાબ શું કરી નાખ્યો? પૂરો કરી નાખ્યો. તો ભાવ ના હોય તો ભાવ કેવી રીતે આવે? સમજાય છે મારી વાત? બીજ ના હોય તો ફળ આવે? એક્ઝામ ના આવે રિઝલ્ટ આવે? એક્ઝામ આપો તો જ આવે. એ લોકો એક્ઝામ બંધ કરી નાખી, રિઝલ્ટ ભોગવી લીધું, પતી ગયું, પછી જન્મ મરણ બંધ થઈ ગયા. મેં સમજાયું? હવે પૂછો ભાઈ, આમ ભૂમિકા તૈયાર થાય ને ભાઈ, પ્રશ્ન પૂછો તમને ખ્યાલ આવે, મારું પૂછવાનું શું ખબર ના હોય ને સમજાય છે? સનાતન સિદ્ધાંતો કે જે રામકૃષ્ણ મહાવીર સહિત તમામ જ્ઞાનીઓ જેને આત્મસાત કર્યા
એ સિદ્ધાંતોની વાત કરું છું. તો આ એ રીતે આપ જે કહો છો એ પ્રમાણે જોઈએ તો રામ એ શ્રી કૃષ્ણના અવતાર છે, અને આપણે એમ બધું માનીએ છીએ કે બધા દેવોનો અવતાર તો એક જ વિષ્ણુ ભગવાનના અવતાર છે. એમના જો ભાવ પૂરા થઈ ગયા હોય તો પછી એમના અવતાર બીજો લેવાની જરૂર જ ન રહે ને. એટલે આ તો લોક માન્યતા છે, કેમ આવતા લોક માન્યતા હોય કે નહીં હોય. આપણે નથી કહેતા બધા આપણે બધું શ્રાદ્ધ અવતાર શું કરીએ છીએ, બોલો તો શું કરો છો? વાસના કોણ નાખીએ છે? પિતૃ. બધા પિતૃ કાગડા થાય છે? તારા બાપા છે ને એને ડાયાબિટીસ, ખીર મોડી નાખવાની. એ મરી ગયા હવે ત્યાં કે એટલે આ બધી લૌકિક માન્યતા છે. આપડે માન્યતા ને તો શું થાય, દરેક વ્યક્તિ પોતાની સાચી છે, શું છે પણ હકીકત નથી. આ ખ્યાલ સિદ્ધાંત જુદો છે અને શ્રદ્ધા જુદી છે. આ જગત શ્રદ્ધાથી ચાલે છે અને સિદ્ધાંતથી સમાપ્ત થાય છે. જેને જેના જગતના સિદ્ધાંતો સમજાઈ ગયા એનું પોતાનું જગત સમાપ્ત થઈ ગયું, અને શ્રદ્ધા વાળા આજે પણ ફરાય કરે છે. શું કીધું? કૃષ્ણ ભગવાને અર્જુનને સિદ્ધાંત કીધો, સમજાઈ ગયો, મોક્ષે ગયા, અને આજે ગીતા વાંચનારા હવલા અહીંયા ભરે છે. સિદ્ધાંત ના સમજાય શું કરે, ગીતા તો એની જ સિદ્ધાંત સમજાવવો જોઈએ ને. કૃષ્ણ ભગવાને ગીતામાં લખ્યું કે હું જે ગીતા વાંચું છું ને કઉ છું ને, એ એક લાખ માણસો જયારે એક લાખ માણસ સાંભળશે ને, એક લાખ માણસ એમાંથી એક વ્યક્તિ એનો સ્થૂળ અર્થ સમજશે. કેવો? એવી એક લાખ વ્યક્તિઓ ભેગી કરો સ્થૂળ અર્થ વાળી, એમાંનો એક વ્યક્તિ સૂક્ષ્મ અર્થ સમજશે. કેવો? સૂક્ષ્મ. એવા સૂક્ષ્મ વાળા એક લાખ ભેગા કરો તો એક વ્યક્તિ એમાંથી સૂક્ષ્મતર અર્થ સમજશે, અને સૂક્ષ્મતર વાળા એક લાખ ભેગા કરો એમાંથી એક વ્યક્તિ સૂક્ષ્મતમ, એટલે હું જે કહેવા માંગુ છું એ સમજશે. હવે આપણો નંબર ક્યારે લાગ્યા છું બોલો? એટલે આવું છે ભાઈ, એટલે જગત માન્યતાની દ્રષ્ટિએ બધું બરાબર છે. કોઈ અવતાર લેતું નથી, બધાને આ જગતમાં ફરજિયાત જન્મવું પડે છે પોતાના હિસાબો પૂરા કરવા માટે. સમજાય છે? એટલે આ તો અવતારોની વાતો શું છે. આશય સારો હતો જેને પણ આ બહાર પાડ્યું ને, જેને એનો આશય સારો હતો કે સર્વધર્મ સંભાવ. એટલા માટે શેના માટે સર્વધર્મ સંભાવ કે શિવ રામ કૃષ્ણ મહારાજ બધા આપણી પરંપરા છે, બધા અવતારો છે, બધા શું છે એટલે બધા આપણે એક જ છીએ. એટલે ભેદ ના પડે, હિન્દુઓમાં શું ના પડે ભેદ. સમજાય છે? આશય સારો હતો પણ બધા વ્યક્તિ કેવા છે, બધા અલગ અલગ છે. જેને જે જે મુક્ત થઈ ગયું એ ક્યારે પાછું આવતું? મુક્ત નો મતલબ જ નહીં ને, જો પાછું જવાનું હોય તો પછી મતલબ જ નહીં. અને જે આવે છે એને ફરજિયાત આવવાનું છે. રામ અહીંયા આવ્યા તો એમને ફરજિયાત આવવું પડ્યું, ઈસા પૂરું કરવા. કૃષ્ણ આવ્યા તો ફરજિયાત, અને મહાવીર આવ્યા તો પણ ફરજિયાત. કેમ? ઈસા પૂરા કરવા. સાહેબ આપણે આ સ્થૂળ સૂક્ષ્મ સૂક્ષ્મ નહીં, પણ તમને એક મિનિટ તમને સમજાય છે ખરું? હા સમજાય. તો પૂછવાનું કઈ એવું પૂછવું હોય તો આપડે ઘણી વાર સત્સંગ માં અમે સાંભળ્યું તો છે, એ કેટલાક મુમુક્ષો નવા છે, મહાત્માએ નવા છે, પણ મહાત્માએ છે બે ચાર હમણાં છેલ્લે મહિના ધ્યાન લીધું હોય એટલે એ વિગતવાર દ્રષ્ટાંત સહિત કેવી રીતે હમણાં માઇલ્સ નો વાત કરી, એક માઇલ ઉભા હોય તો એક માઇલ નું દેખાય એમ એમ કદાચ આને લિંક મળતી હોય એવું લાગે છે. કઈક સ્થૂળ સ્થૂળ કર્મો સૂક્ષ્મ કર્મો આમ ત્રણ પ્રકારના કર્મો બેઝિક છે, સ્થૂળ સૂક્ષ્મ અને કારણ. શું કહેવાય? સ્થૂળ સૂક્ષ્મ અને કારણ.
અને કારણ ની અંદર બે ભાગ, સૂક્ષ્મતર અને સૂક્ષ્મ સ્થૂળ અને સૂક્ષ્મ, એટલે આ વાણી અને આ ક્રિયા એને સ્થૂળ કર્મ કહેવાય અને મન બુદ્ધિ ચિત્ત અહંકાર ને સૂક્ષ્મ કહેવાય. શું કહેવાય? સૂક્ષ્મ. અને જે કારણ છે એના બે ભાગ, સૂક્ષ્મતર અને સૂક્ષ્મ ધર્મ. સંસાર લક્ષી કર્મો જે છે એને સૂક્ષ્મતર કહેવાય અને મોક્ષ લક્ષ્મી જે કર્મ બંધ છે એને સૂક્ષ્મ ધર્મ કહેવાય. સમજાય છે? પણ આવું પછી તમને આપ તો આણી નહીં મળે આ બધી વાતો એ ના હોય. સમજાય છે? એકવાર ફરીથી આખું રિપીટ કરો ને, કારણ કે સૂક્ષ્મતમ અત્યાર સુધી અલગ સમજતા હતા અમે. દાદા એવું બોલેલું, એવું અમને સાંભળવા એવું કે સૂક્ષ્મતમ આ જ્ઞાન લીધા પછી તમને બંધ થઈ ગયું સૂક્ષ્મતમ, અને હવે સૂક્ષ્મતર, સૂક્ષ્મ અને સ્થૂળ આ ત્રણ કર્મો બાકી રહે. તો કે સ્થૂળ કર્મ અને સૂક્ષ્મ કર્મ તો નીકળે છે એ બોલે ને, પણ કોઈ સમજી ના શકે ને બંધ કેમ થયા. ખુલાસો પાડ્યો કે સંસાર લક્ષી કર્મો બંધ થઈ ગયા મહાત્માને, જેનાથી સંસાર વર્ધમાન થતો હતો એ સૂક્ષ્મતર કર્મ શું થઈ ગયા? બંધ થયા. અને સૂક્ષ્મતમ એટલે મોક્ષ માર્ગ ને લાય. સમજાય છે? દાદા બોલ્યા પણ સમજ્યા નહીં ને કોઈ. આ તો અમે બોલ પાડ્યા, કોઈ પાડે નહીં ત્યાં કોઈ. આ સૂક્ષ્મતમ ફરીથી ક્લિયર કરો. સૂક્ષ્મતમ એટલે આત્મા લક્ષી કર્મ, આત્મા લક્ષ્મી કર્મ, એટલે એ ચાર્જ જ છે. કારણ શરીરમાં ચાર્જ છે, કારણ શરીરમાં ચાર્જિંગ તો ત્યાં જ પણ કારણમાં જ છે પ્રતિષ્ઠિત આત્મા. એને દાખલો આપો ને. આ મોક્ષ માર્ગની લાયક અને સહાયક સંજોગો એ બધા એમાં જાય. અને સૂક્ષ્મતર છે જે એ કેમ મોક્ષ માટે લાયક નથી, કામના નથી, અને સંસાર વર્ધક અરે સંસાર વધારનારા છે એ કેવી રીતે? કારણ કે અજ્ઞાની છે ને. અરે સૂક્ષ્મ એને એને હજુ આ આ જગતમાંથી પાંચ ઇન્દ્રિયોના સુખોમાં જ એને સુખ માને છે અને એ જ એને મેળવવું છે. તો બીજ પછી એ જ હોય ને પ્રતિષ્ઠિત આત્મા. બરાબર. અરે કારણ સૂક્ષ્મતર કર્મો કહેવાય. શું કહેવાય ને? સૂક્ષ્મતર. સૂક્ષ્મતર કર્મ જ્યાં સુધી બાંધે છે ત્યાં સુધી પોતે સંસારમાં ભટકે છે, અને સૂક્ષ્મતમ બાંધે અને સંસારથી મુક્ત થવા માટેની દિશામાં આગળ વધે છે. હવે સૂક્ષ્મતર તો એ ડાયરેક્ટ ભોગવે જ છે, બાંધે છે એટલે એના અજ્ઞાન દશામાં ભોગવે. પછી ના અજ્ઞાન દશામાં પ્રેઝન્ટ લાઈફમાં તેને બાંધે છે કર્મો, અને સૂક્ષ્મતમ એ પોતાની જ્ઞાન દ્રષ્ટિથી એ બાંધે છે. તો આ જોડે બાંધે છે સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ પણ બાંધે છે. આપણે સૂક્ષ્મતર ના હોય એટલે મહાત્મા અને સૂક્ષ્મતર ના હોય ના હોય આપણે પેન્ડિંગ હોય. શું હોય? પેન્ડિંગ. જ્યાં જાગૃતિ ના રહી સૂક્ષ્મતર કર્મો અજ્ઞાની જ બાંધી શકે. સૂક્ષ્મતર અજ્ઞાની જ બાંધી શકે. મહાત્મા હવે જેને જ્ઞાન થયું અને જ્ઞાનની જાગૃતિ નથી તો એને અજ્ઞાની નું ટાઇટલ ના મળે. સમજણ નથી તો પણ અજ્ઞાની ટાઇટલ ના મળે. આજે કોઈ પણ એક સંસાર લક્ષી કર્મો ના બંધાય, પણ સંસાર લક્ષી કર્મો ભોગવી રહ્યો હોય ત્યારે જાગૃતિ ના રહે એટલે પેન્ડિંગ રહે, ઉકલે નહીં. અને પ્લસ જેટલો પુરુષાર્થ કરે એ આત્મા લક્ષી કર્મ પાછા બંધાય, એટલે બે પેલું બંધાય ને આ બંધાય. આમાં પેન્ડિંગ રહે ને પેલામાં ન બંધાય. પેલામાં એટલે સેમાં કયો છો? મોક્ષ લક્ષીમાં એટલે સૂક્ષ્મતમ. અને અજ્ઞાની ને તો માત્ર સૂક્ષ્મતર હોય, સૂક્ષ્મતમ હોય જ નહીં. એ મંદિર માં જે કે દાન કરે જ્યાં સુધી આત્મજ્ઞાન ના થાય ત્યાં સુધી સૂક્ષ્મતમ ખુલે ત્યાં સુધી પ્રતિતિ ના હોય ત્યાં સુધી પ્રજ્ઞા ના હોય. જ્યાં સુધી હું કોણ છું નું ભાન થાય નહીં ત્યાં સુધી મોક્ષ લક્ષી કે આત્મા લક્ષી કર્મ બાંધી શકે નહીં. એ ભલે આત્માની વાત એને સાંભળી હોય, વાંચી હોય, સમજી હોય તો એ બાંધી ના શકે, કારણ કે પોતાને ભાન થવું જોઈએ. અચ્છા, કારણ શરીર અને પ્રતિષ્ઠિત આત્મા બે એક કે અલગ? પ્રતિષ્ઠિત આત્મા કારણ શરીર. આ જે પ્રતિષ્ઠિત આત્મા છે
એની અંદર બે ભાગ છે, એક ચાર્જ અને ડિસ્ચાર્જ. ના, પ્રતિષ્ઠિત આત્મામાં બે ભાગ છે, એક ડેવલપમેન્ટનો ભાગ છે ને કારણ શરીરનો ભાગ છે. પ્રતિષ્ઠિત આત્મા ની સાથે કયો હોય? આત્મા હોય, મૂળ આત્મા. સમજાય છે? એટલે મૂળ આત્મા તો આ પ્રતિષ્ઠિત આત્મા જે સટલ છે, એ સટલ ની અંદર એને એ જ્યાં જાય ત્યાં જવાનું, એને અને છતાં પ્રતિષ્ઠિત આત્મા એની હાજરીમાં જ ઉકલે છે, કર્મ બાંધે છે, ભોગવે છે એની હાજરીમાં છે. છતાં આ મૂળ આત્મા આનંદ શક્તિ વાળો, મૂળાત્મા ને શું લેવા દેવા? મૂળાત્મા ને લેવા દેવા નથી, તો અત્યારે દુખી નથી હતો, તો એને ત્યાં કેમ જવું પડે? પોતે અનંત શક્તિ વાળો છે, કઈ શક્તિ? પોતે છૂટો રહી શકે, પ્રતિષ્ઠિત આત્મા ને છૂટો રાખી શકે. અનંત શક્તિ જે છે એ ફિઝિકલ નથી, જ્ઞાન દ્રષ્ટિ છે, નોન ફિઝિકલ પાવર છે. અને જે કર્મની શક્તિ છે એ ફિઝિકલ છે. બે પ્રકારની ફિઝિકલ છે, એક આ દેખાય તેવી ફિઝિકલ છે અને બીજી પુદ્ગલ પરમાણુ તરીકે પણ ફિઝિકલ છે. દેખાય છે ફિઝિકલ અને પૂર્ણ આ દેખાય છે તે એ પણ ફિઝિકલ છે, એ પરમાણુ છે, પણ ચાર્જ કરે છે ત્યાં. હા, કોટિંગ વાળા એ ફિઝિકલ જે આવરણો છે. શું કીધું? ફિઝિકલ આવરણો છે જે બાંધે છે, રાઈટ. એ આવરણ થી આવરાયો છે તે પાછા આ મનોવચન કાયા થી ભોગવાતા કર્મોના આવરણ થી આત્મા સીધો આવરાયો નથી. ખાલી ત્યાં સુધી એનું અસ્તિત્વ હોય. શું હોય? અસ્તિત્વ. પણ ખરેખર તેનાથી આવરાયો છે તો કે જ્ઞાનાવરણ, દર્શનાવરણ, મૌની અને અંતરાય. આત્મા શું છે? આવરાયો છે એટલે બંધાયો નથી. આપણે અહીંયા ઉભા હોઈએ અને બપોરે 12 વાગ્યા હોય અને આકાશમાં સૂર્યનારાયણ સ્પષ્ટ દેખાતા હોય અને પછી ગાઢ વાદળ આવી જાય ચોમાસામાં, તો શું થાય? પણ એ વાદળો સૂર્ય ની અંદર છે? ના, પણ એ ખ્યાલ આવે છે કે સૂરજ આખો દૂર છે એનાથી. પણ આમાં કેવું થાય છે, આમાં અંદર કે સૂરજ વાદળને વાદળાના કારણે ધરતી સાથે ખેંચાઈ જાય છે, આમાં એવું થયું. કારણ કે મૂળાત્માના આવરણના કારણે, મૂળાત્મા આવરણથી ઢકાઈ ગયો છે, એટલા માટે પ્રતિષ્ઠાત્મા જ્યાં જાય, જેવા બીજ નાખ હોય ત્યાં એને ખેંચાવું પડે છે. આત્માની આત્માને જ્યાં હોય ત્યાં કેમ જવું પડે છે? કુદરતનો નિયમ છે કે જે આત્માની હાજરીમાં કર્મ બંધાયા હોય એ જ આત્માની હાજરીમાં કર્મ ભોગવવા પડે, અને માટે એના માટે કમ્પલસરી છે, ઓપ્શન નથી. સમજાય છે? જે હાજરી, જેની આત્માની હાજરીમાં કર્મ બંધાયા હોય એ જ આત્માની હાજરીમાં કર્મ ઉકલે, ભલે બોડી જુદી પણ આત્મા એક જ. ના, એ પોઈન્ટ તો બરાબર છે, પણ આ આત્મા અનંત શક્તિ છે પોતાનામાં, કઈ આ છૂટા રાખવાની જ્ઞાન દ્રષ્ટિની, તો પણ એની સાથે કેમ ભળી જાય છે? એને કેમ ત્યાં જવું પડે મૂળ? આ કીધું ને હાજરી, હાજરી ના, પણ હાજરી તો સમજ, પણ હાજરી એ હાજરી એટલી પછી પોતાને પરવસતા કેમ કરી શકે કે આ એને પરવસતા છે જ નહીં ને. આત્માને પરવસતા હોતી હશે, આત્મા પરવસતા નામનો ગુણ નથી, સ્વભાવ નથી, અનુભવ નથી. આત્માને પરવસતા છે જ નહીં, આત્મા ખાલી આવડાયો છે. શું છે? આવરણથી આવડાયેલો છે એટલે વ્યક્ત થતી થતો નથી. જેમ સૂર્યનારાયણ પ્રકાશ હોય આખી ધરતી ઉપર પડતો હોય, પણ ઘા વાદળા થઈ ગયા તો શું થાય? પ્રકાશ આવે? એ તો પ્રકાશ જ છે, પણ અહીંયા વાદળા પ્રકાશ આવતો નથી. સમજાય છે? હવે એ પ્રકાશ ના આવવાથી અંધારું લાગે છે. એવી રીતે પ્રતિષ્ઠિત આત્મા આ આવરણને કારણે પરમાત્માના પ્રકાશની અંદર જે દ્રશ્યમાન થાય છે એ જોઈ શકતો નથી, અને આવરણ હટી જાય તો એ
જોઈ શકે અને જોઈ શકે ત્યારે એને ખ્યાલ આવે કે હું આ જગતમાં જ્યાં જ્યાં સુખ ખોળું છું ને એ તો બધા મોહના પાંજરા છે. શું છે? પણ એ પાંજરા કેમ દેખાતા નથી? કારણ કે મારી પાસે એક જ દ્રષ્ટિ છે. એ પાંજરાની રોટલી દેખાય, પાંજરું ના દેખાય. પછી જાય પછી ખબર પડે કે આ તો રોટલી ની આ છે, પાંજરું છે. પણ એ વખતે ખબર પડે ખાલી રોટલી દેખાય. ત્યાં માર થઈ ગઈ છે ને બધા. તે પાંજરા ની અંદર રહેલી વસ્તુ દેખાય છે પણ પાંજરું દેખાતું. એટલે આ માર ખાવો પડે છે. એ તો અંદર જઈએ ને પછી ખ્યાલ આવે કે આ તો પાંજરું છે. કારણ કે પાંજરું આમ વિઝિબલ દેખાય એવું છે. હા, એ અનુભવ થાય તારે ખ્યાલ આવે. શું છે? કે આ તો પાંજરું છે. શું છે? પાંજરું. પૈસા ના કમાયા હોય ને તારે લાગે પૈસા બહુ કમાઈએ, બહુ કમાઈએ, આપેલા સુખી આ સુખી. એ કમાય પછી ખ્યાલ આવે કે આ તો હારું પાંજરું છે. પેલા ઘરમાં ઝઘડા, પેલા કે મને આટલા આપો, પેલા કે મને આટલા આપો, કારણ કે આટલા બધા લાવો છો. પછી પડોશીઓ માંગવા આવે, મિત્રો માંગવા આવે. ખ્યાલ આવી ગયો? કમાવાના એને અને ઉપાધિ એને જ કરવાની. ના સમજાય ત્યારે સમજાય કે આ વધારાના પૈસા એ પાંજરું છે. આનંદ લેવા જેવું એના કરતા જરૂરિયાત પૂરતા આવે ને બાપા, બહુ થઈ ગયા. કેટલા ભીડ નહીં ને બરાબર નહીં. વાંધો હું પછી આપણને ભીડે ના પડે એટલે ઉછીને ના લેવા પડે અને ભરાવ હોય ને હોય તો ભાજગર થાય ને. બધા પાંજરા છે બધા. શું છે? એ ફસાઈએ ને તારે ખબર પડે અંદર. એટલે આ જગતના જે જે પણ સાધનોમાં આપણને સુખ લાગે છે ને એ બધા ઇનવિઝિબલ પાંજરા છે. પણ એ પાંજરા નથી દેખાતા, પાંજરાની અંદર વસ્તુ દેખાય છે આપણને. શું દેખાય છે? પછી જયારે પડીએ ને તારે ખ્યાલ આવે. જ્યાં સુધી કાર ના હોય ને ત્યાં સુધી ખબર ના પડે કે કાર એ પાંજરું છે. લાયા પછી ખબર પડે કે જાઓ હવે રજીસ્ટર કરાવવા જાઓ, લાયસન્સ લેવા જાઓ, ઇન્સ્યોરન્સ લેવા જાઓ, સર્વિસ કરાવવા જાઓ, પેટ્રોલ ભરાવવા જાઓ, પડોશીને હા ના કહેવાનું બધું નહીં. એ પાંજરા પછી થતું થાય ને પછી કોણે હા કેવું, કોણે ના કેવું. પાછી મૂકી દીધું પાછું. અત્યારે આપણા શહેરમાં તો પાછી પાર્કિંગ ની તકલીફ. દાદા ભગવાન એક વાર કેતા હતા કે આમ કેવાય આમ મૂછાળો મર્દ સિંહ જેવો હોય. કેવો હોય? આમ ત્રાડ નાખે એવો હોય. કેવો હોય? પણ ભણ્યા ને પછી કે શાક લેવા જાવ તો તમારે ગાય બકરી ની જેમ જાય. મુશ્કેલ નહીં તારે ખબર પડે કે છે. તારે ખબર પડે કે આ પાંજરું છે ભાઈ. એટલે લેડીઝ માટે જેન્ટ્સ, જેન્ટ્સ માટે એટલે કે લેડીઝ એમ બધી તાકાત બધી ખરાબ થઈ જાય. શું થઈ જાય? અનંત શક્તિ વાળો આવું છે. આ બધા જયારે આપણે ફસાઈએ ને પછી ખબર પડે કે હા તો પાંજરું છે. પેલા આપણે ગયા હતા સુખ માટે. શેના માટે ગયા હતા? પછી તો પડ્યા પછી ખબર પડે કે હા આ તો સુખ માનેલું પણ અંદર ગયા પછી ખબર પડે કે આ તો પાંજરું છે. શું છે? આ મોહ નું પાંજરું. એ ગયા પછી નીકળાય. પ્રતિષ્ઠિત આત્મા સૂક્ષ્મતર લેવલ જ છે કે સૂક્ષ્મતમ લેવલ જ? બંને લેવલ માં હવે જાગ્રત આત્મા જે થાય છે એટલે કે જયારે આપણને જ્ઞાન મળે છે ત્યારે એ જે અહંકાર નું છેદન થાય છે, પોતાનું રાઈટ બિલીફ મળે છે, એ અહંકાર સૂક્ષ્મતમ લેવલે એનો છેદ થાય છે. એવું સમજો. એ જે અહંકાર જે છે ને એને એ જ્ઞાન આપે છે ત્યારે સૂક્ષ્મતમ લેવલે એનું છેદન થાય છે અહંકાર નું અને તમને રાઈટ બિલીફ મળે છે. આ શરીર
હું છું અને શરીરને ચલાવનારો પણ હું છું અને શરીર સાથે સંકળાયેલી સાધન સંપત્તિ સત્તા સંબંધો પણ મારા છે. એ જે હું એ મારું હતું એ જ્ઞાની પુરુષે ફ્રેક્ચર કર્યું. આપણને ફ્રેક્ચર કરાવે છે કે આ તું શરીર નથી ને શરીર ને ચલાવનારો તું નથી ને શરીર સાથે સંકળાયેલા સાધન સંપત્તિ સત્તા નો માલિક પણ તું નથી, એનાથી તું સર્વથા મુક્ત એવો શુદ્ધાત્મા છો. એટલે શરીર, શરીરની માલિકી, શરીરનું કર્તાપણું અને શરીર સાથે સંકળાયેલા સંજોગો સંબંધોનું મારાપણું એ બધાથી શું કરે છે? મુક્ત કરાવે છે. એટલે ત્યાં ઘડી એ અજ્ઞાન છે એનું ફ્રેક્ચર કરાવે છે અને જ્ઞાન છે એનું બિલ્ડિંગ કરે છે. શું કરે છે? એટલે એને જ્ઞાન દીક્ષા કહેવાય. શું કહેવાય? અજ્ઞાન નો ભાગાકાર, અજ્ઞાન ને કાઢવું એનું નામ જ્ઞાન દીક્ષા. પણ એ બીજ રૂપે જાય. કેવી રીતે જાય? બીજ રૂપે. અનુભવ રૂપે તો પુરુષાર્થથી જ કાઢવું પડે. પણ હમણાં આપણે જે કહ્યું ને કે મોક્ષલક્ષી જે કર્મો બંધાય છે અત્યારે એ બધા સૂક્ષ્મતમ લેવલે કહ્યું અને પ્રતિષ્ઠિત આત્મા મોક્ષલક્ષી કર્મો જે છે એ સૂક્ષ્મતમ લેવલ ના જ હોય એમ. તો મૂળ આત્મા જે છે એ જે સૂક્ષ્મ આપણે કહીએ છીએ કે હું સૂક્ષ્મ છું, પ્રતિષ્ઠિત આત્મા કહે છે કે તમારો જેવું સૂક્ષ્મ છું, એની બંને સૂક્ષ્મતા એક સરખી છે? ના, પ્રતિષ્ઠિત આત્માની સૂક્ષ્મતા ખરી, પણ એ કેવી સૂક્ષ્મતા છે? પુરુષાર્થ કરવાનું છે ત્યાં સુધી. અને આત્માની સૂક્ષ્મતા સનાતન છે. સનાતન છે. આને પુરુષાર્થ કરવાનું છે ત્યાં સુધી જ છે. એનાથી બીજું સૂક્ષ્મ કોઈ છે નહીં. અને અને આત્મામાં બીજું ગુણ શું છે કે પ્રતિષ્ઠિત આત્મા છે એ ચેતન નથી, મિશ્ર ચેતન છે. મિશ્ર ચેતન. અને આત્મા છે એ શુદ્ધ ચેતન છે, એ મિશ્ર ચેતન નથી, શુદ્ધ ચેતન, પ્યોર સોલ. જ્યારે જ્યારે આ મિશ્ર ચેતન એટલે કે એ પ્રતિષ્ઠિત આત્માને જાગૃત ભાગને જ્યારે કેવળ જ્ઞાન એને થાય છે ને, તો કે કેવળ જ્ઞાન થાય છે ત્યારે મિશ્ર ચેતન રહે છે. કેવળ જ્ઞાન નહીં, કેવળ જ્ઞાનનો અનુભવ થાય છે. હા, કેવળ જ્ઞાનનો અનુભવ થાય છે. કેવળ જ્ઞાન તો આત્મામાં આત્માનો પ્રકાશ ખુલ્લો થઈ જાય છે એનો, એને કેવળ જ્ઞાન સ્વરૂપ જ છે. પ્રકૃતિ અને સિદ્ધાંત તો સાહેબ એવો અખંડ અને અદભુત છે ને, કોઈ જગ્યાએ બ્રેક ના થાય સાહેબ. સમજાય છે? ભરી જાય છે કે અસ્તિત્વ રહેતું નથી, ઉડી ગયું. એને કહેવાની જરૂર પડતી નથી, પણ એ જે કહેતો હતો એનું અસ્તિત્વ એમાં ભરી જાય છે. શક્તિ માંગવાની હોય, બીજ નાખવાનું હોય, બધું ક્યારે હોય? પ્રતિષ્ઠાત્મા હોય તો એને તો હોતું જ નથી. બોલો. આપણે જે સૂક્ષ્મતમ કર્મ કીધું ને એને કઈ સમજાવવાનું સહાયક કર્મો ના બીજ નાખવા, સંસાર ને સહાયક ને જ્ઞાની પુરુષે કહેલી આજ્ઞા નું પાલન કરવાથી, જ્ઞાની પુરુષે બતાવેલા સત સાધન ને ભાવથી અનુસરવાથી,
જ્ઞાની પુરુષે કહેલા જે આત્માના ગુણોની ભજના છે તે કરવાથી આપણને આ સૂક્ષ્મતમ કર્મો બંધાય, આજ્ઞા પાલનથી એ બંધાય, સત્સાધનના ઉપયોગથી એ બંધાય. એ કર્મ બંધન રૂપ નથી, બંધન ખરા પણ એ બંધન છોડાવવા માટેનું બંધન છે. અચ્છા, કેવું છે? બંધન છોડાવવા માટેનું બંધન. હા, આપણે દુકાન હોય ને તે ખાંડની દુકાન અને ચાની દુકાન કરી હોય, શું છે? હવે ચાની દુકાન કરી હોય તો ચાની દુકાન બંધ કરવી છે. જો ચા તો ક્વોન્ટિટીમાં લોકો ઓછા વાપરતા હોય, શું છે? હવે આપણે ચાની દુકાન બંધ કરવી છે એટલે શું કરે આ લોકો? જે રોજની વસ્તુ હોય લાઈન મૂકી દે, રોજ આવે ને પછી ક્યાંની સાથે એ આ લઈ જઈએ, કહેશે એમ દુકાન જલ્દી શું થઈ જાય? ખાલી થઈ જાય. સમજાય છે? એટલે આકર્ષણ વાળી વસ્તુ જોઈએ. શું કીધું? અત્યારે રિલાયન્સ ફ્રેશમાં જાવ તો સૌથી સસ્તામાં સસ્તી ખાંડ હોય, એટલે ખાંડ લેવા લોકોને જવું જ પડે. પછી એમાંથી બીજી વસ્તુ એની વેચાય. ખાંડનો ભાવ નહીં જોવાનો, સસ્તામાં બજારમાં કોઈ જગ્યાએ એના સસ્તી ના મળે, પણ એના એક જ આકર્ષણ બીજી વસ્તુ તમે આપણા મન વાણી અને કાયા નવ કલમ રૂપ પરિણામ માં હશે. કેવા હશે? ત્યારબાદ વાણી, ત્યારબાદ વર્તન, ત્યારબાદ મનન, એ તૈયાર હોય. અને ફાઇલો કેવી હોય? પાછી મોડી ચીકણી નહીં, એટલે ઈઝીલી સંભાવે નિકાલ થઈ જાય. એટલે આપણું જે મુક્તિનો માર્ગ છે એ સરળ થઈ જાય. કેવો થઈ જાય? સરળ. અત્યારે જે ટિપિકલ લાગે છે એ કેવો થઈ જાય? સરળ. સમજે છે? એટલે સહાયક કારણો એટલે આવી રીતે. તું કાગળ થઈ ગયો? આપણું નાનું છે. ચાલ ચાલ ચાલ. આધ્યાત્મ માર્ગમાં દાદા ભગવાનના વિજ્ઞાનનું મહત્વ શું છે? જેને મોક્ષે જવું હોય તે આ વિજ્ઞાન સમજવું પડશે. અને આ વિજ્ઞાન એ દાદા ભગવાનનું નથી, એ વિજ્ઞાન સનાતન છે. ફક્ત એ સનાતન વિજ્ઞાનનો અનુભવ એમને જેવો કર્યો એ રીતે એમને વ્યક્ત કર્યું છે. રામે જેવો કર્યો એવું વ્યક્ત કર્યું, કૃષ્ણે જેવો કર્યો એવું વ્યક્ત કર્યું, મહાવીરે જેવો વિજ્ઞાન અનુભવ કર્યો એવું વ્યક્ત કર્યું. વિજ્ઞાન સનાતન છે, કાળક્રમે અનુભવી પુરુષો બદલાવાથી એને જેવો અનુભવ આજ સનાતન વિજ્ઞાનનો થયો એ લોકો સમક્ષ કહે છે. એટલે જ્ઞાનીઓ, જ્ઞાની પુરુષો હોય અને શાસ્ત્ર જ્ઞાની હોય, આ બેમાં ફેર કેટલો? આત્મજ્ઞાની અથવા તો અનુભવી જ્ઞાની અને શાસ્ત્ર જ્ઞાનીમાં ફેર કેટલો? એક શાસ્ત્ર જ્ઞાનીઓ અને આત્મજ્ઞાનીઓ, આત્મજ્ઞાનીઓ પોતાનો અનુભવ શેર કરે અને શાસ્ત્ર જ્ઞાનીઓ સેલ કરે, આટલો ફેર છે. ના સમજાય? ઊંઘી જાવ તો શું કરું? અનુભવી આત્મજ્ઞાની પુરુષો પોતાના અનુભવને શેર કરે, અને શાસ્ત્ર જ્ઞાન અને આટલો ફેર. એટલે શાસ્ત્ર જ્ઞાની અને આત્મજ્ઞાનીમાં સિદ્ધાંત રજૂઆત કરીએ, સિદ્ધાંતમાં તો કે શાસ્ત્ર જ્ઞાની એટલે શાસ્ત્ર વાંચે, શાસ્ત્ર સમજે અને બીજાને શાસ્ત્ર સમજાવે, પણ અનુભવ ના હોય. શું ના હોય? અનુભવ. અને આત્મજ્ઞાની એટલે એ જે બોલે એનાથી શાસ્ત્ર બને, પણ એ શાસ્ત્રમાંથી બોલે એટલે શેર કરે અને પેલા સેલ કરે. એટલે આત્મજ્ઞાનીઓ ની દ્રષ્ટિ કેવી હોય તો કે ભીખ અને ભય થી મુક્ત હોય. શું કીધું? ભીખ. તમામ પ્રકારની ભીખ અને તમામ પ્રકારના ભય થી કેવા હોય? શાસ્ત્ર જ્ઞાનીઓ ના હોય. શેર કરે, લહેર કરે, લહેર કરાવે.
જે શેર કરે એ પોતે લહેર કરે બધાને એટલે સમજાય આપણને કે ધીમે ધીમે કેમ આવું થાય છે. એટલે વિજ્ઞાન સનાતન છે, એનું મહત્વ શું? જેને મોક્ષે જોગ હોય તે આ વિજ્ઞાન સમજવું પડશે. જેને જવું હોય દાદા ભગવાને કે છે કે અમારું વિજ્ઞાન નથી, વિજ્ઞાન સનાતન છે, અનુભવ અમારો છે. શું કે છે? અનાદિકાળથી કેટલાય જ્ઞાનીઓને આ જ વિજ્ઞાન નો અનુભવ થઈ ગયો. કૃષ્ણ ભગવાન એ જ કીધું કે ચાલી આવો. સાચી વાત છે. બીજો નવો પ્રશ્ન આપણે અનુકૂળતા ના એટલે તમને જવાબ સમાન થઈ ગયો ને? હા બરાબર. તો પછી આગળ નંબર બે, આ જ્ઞાન ની સમજ આપ્યા પછી અંદર નિરાકુરતા રહેવાનું રહેવાનું કારણ શું? નિરાકુરતા રહેવાનું એટલે નિરાકુરતા કેમ રહે છે? કેમ નથી રહેતી એવો પ્રશ્ન નથી ને? ના રહે છે. નિરાકુરતા કેમ રહે છે? સમાધાન થાય એટલે. કેવું સમાધાન? કોઈ આપણને કે કે અકલ વગર ના છે કીધું હોય અને આ જ્ઞાન ના હોય તો શું થાય? અક્રમણ થાય ને. બાર કલાક બોલીએ કે ના પણ બોલી પણ અંદર તો થાય ને. જયારે આ જ્ઞાન પ્રાપ્ત થયા પછી આપણને જો જ્ઞાન હાજર રહે તો આપણને ખ્યાલ આવે કે આ મારા કર્મ નું ફળ છે. ફળ છે એટલે પછી રાગદ્વેષ થાય એ સમાધાન થી સમાધિ ને સમાધિ થી નિરાકુરતા છે. અને પેલું જે પોતાના પોતાના સ્વરૂપ નું જ્ઞાન મળે છે ને એ સમજ પણ નિરાકુરતા આપે ને. પોતાના સ્વરૂપ જ્ઞાન તો ખરું, હું પોતે શુદ્ધાત્મા છું એ તો છે, એ જ્ઞાન તો છે. પણ આ બુદ્ધિ છે ને, બુદ્ધિ લઈને આવેલા એ જપવા ના દે ને. પણ એ બહારનું તોફાન અંદર પ્રતિષ્ઠિત આત્મામાં ઝળકે છે એમ લાગ્યા મને થયું. શું થયું? લોકોએ કીધું કે આ અકલ વગર નું છે એટલે પ્રતિષ્ઠિત આત્મા છે ને, એમ લાગ્યું મને અકલ વગર નું કીધું. એક બાજુ કે હું શુદ્ધ આત્મા છું, બીજું કે અકલ વગર નું છું, આ બે ક્યાંથી હોય? પણ વળી ગયો એ અક્કલ વગર નું જેને કીધું ને એની હાથે હું થઈ ગયો, વળી ગયો એટલે એને લાગ્યું મને કીધું. રોજ બીજી માં શું બોલે છે કે હું શુદ્ધ આત્મા છું, હું અંધ જ્ઞાન વાળો છું, અંધ દર્શન વાળો છું, અને પેલા એ કીધું કે અક્કલ વગર નું છું, તેમાં વળી ગયો. અને આને કીધું, તને ક્યાં કીધું છે? ના સમજે, આને તો બાળી નાખવાનું. એટલે વખત સમજાવ્યા, આને તો બાળી નાખવાનું. આપણે જો બળી જઈએ તો પુનર્જન્મ ક્યાંથી હોય પછી? ના સમજાયું? આપણે ના ભરતા હોય તો પુનર્જન્મ હોય ને? તો આપણે ના બંને એક હોય, જુદા હોઈએ, એ જુદા છીએ માટે પુનર્જન્મ છે. એક હોય તો પુનર્જન્મ હોય નહીં. પણ આપણે ભ્રાંતિ થી માની બેઠા છે. શરીર ને કઈ થાય મને થયું, શરીર ને કોઈ કશું કે મને કહ્યું, અંદર વિચારો આવે મનમાં તો કે મને આવે. ભાઈ તારો સ્વભાવ નથી, તારું સ્વરૂપ નથી, આ તો મન વચન કાયા નો રોર છે અને નિકાલી છે. તું જુદો છું એ જુદા છે, એનો અંત આવવાનો, તારો અંત નથી આવવાનો. પણ માની બેહે તો શું થાય? માની બેહ, માન્યતા, રોંગ બિલીફ. શું કે છે? એની આ બધી ઉપાધિ છે. એટલે જો રોંગ બિલીફ ના વર્તાય તો નિરાકુરતા, ને રોંગ બિલીફ વર્તાય તો આકુરતા જ આકુરતા. નંબર ત્રણ, આ વિજ્ઞાનના આ કાળમાં આપણને કેવી રીતે રક્ષણ, આ વિજ્ઞાન આ કાળમાં આપણને કેવી રીતે રક્ષણ આપે છે? અજ્ઞાનથી. શેનાથી આપે છે? હું ચંદુલાલ છું એ પહેલું અજ્ઞાન, અને હું ચંદુલાલ ને ચલાવું છું એ બીજું અજ્ઞાન, એનાથી રક્ષણ આપે છે. મેં ચંદુલાલ ની માયાથી આપણે કેવા છીએ? માયાથી રક્ષણ, માયાથી મુક્ત છીએ. ચંદુલાલ ને કઈ થાય તો મને થયું એવું લાગવું જોઈએ, એ જ્ઞાન નું રક્ષણ. ચંદુલાલ ને કેમ જીવવાનું એ આપણે જોવાનું, એ કર્મ સત્તા ને આધારે જીવશે. અને આ ચંદુલાલ ની માયા છે બધી વળગેલી, એની સાથે આપણે લેવા દેવા? ચંદુલાલ સાથે ના આવે તો માયા સાથે હોય હોય જ નહીં. આપણે આટલું જ કે આ અજ્ઞાની ને આ બધા વળગેલા છે. શું છે?
સમજાય છે? અને આ જ્ઞાન આપણને શું કરે, મુક્તિ અપાવડાવે એનાથી, વર્ગણ થી. સમજાય છે? બરાબર. પછી નંબર ચાર, અધિતમ કોને કહેવાય, એનાથી આત્મશક્તિ માં ફેર પડ્યો કે નહીં, એ કેવી રીતે સમજાશે? તો કે અધિતપ એટલે જોઈ ના શકાય એવું તપ. તો કીધું જોઈ ના શકાય. સમજ્યા? તો કે છે કે આપણે 11 ને દિવસે ઉપવાસ કરીએ, ફરાળી કેવું, રોજ ના ખાતા હોય બધું ખાઈએ દિવસે. મેવા ક્યારે ખવાય? ખબર ના પડે ત્યાં સુધી આપણને ખબર પડે નઈ કે મેં કર્યું છે કે નહીં. પેલા 11 જણને ખબર પડવી જોઈએ કે મેં કર્યું છે. ત્યારે મને એમ થાય કે આ ખરેખર મેં કર્યો છે. 11 જણ જાણે ત્યારે. હવે એવો ઉપવાસ કરીએ એ આ શું કે છે, એ તપ તો કેવાય. શું કેવાય? પણ બધા જાણે એવું તપ છે. અને વાઈફે કીધું એ કે ભાઈ આજે મને તાવ આવ્યો છે, રસોઈ થશે મારાથી નહીં, એ દિવસે તપ કરીએ, ઉપવાસ કરીએ તો એ નથી તપ કેવાય. કારણ કે 11 જણ ને કહેવાનું ફરાળ ખાવાની અકળાવાનું હોય જ નહીં પછી. ચામડી એને જ્ઞાન ઇન્દ્રિય કહેવાય, જેનાથી જ્ઞાન ગ્રહણ થાય છે. પછી 5 કર્મેન્દ્રિયો જેનાથી ક્રિયા થાય છે, હાથ પગ પેશાબ સંડાસ અને આ ધડ, એનાથી ક્રિયા થાય છે. શું થાય છે? ક્રિયા. એટલે કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો અને 11 મન. આ 11 11 વસ્તુને નિરાહાર રાખીએ એનું નામ 11 સંજ્ઞા. કેવી રાખવાની? નિરાહાર. નિરાહાર કેવી રીતે રાખવાની? એ બધા પ્રશ્ન. નિરાહારી કેવી રીતે? આંખને જોવું ગમે તોય આપણે જોવાનું નહીં, કાન ને સાંભળવું ગમે તો આપણે સાંભળવાનું નહીં. કાન ભલે ના સાંભળે, આપણે કાન તો વળગ્યા રહે ને આપણને, આપણે કાન થી જુદા રહે. કાન કેમ ના કાઢી મૂકી દઈએ આપણે? જુદા રહેવું એ દાદા જગ્યા, આપણે જુદા રહેવાનું. એ એના કામ માં હોય, આપણે ભરી જઈએ છીએ એની તકલીફ છે. આ કવિરાજે પેલું પદ ગાયું, પ્રતિબિંબ ને માને સાચું. શું કે છે? માને ચકલી મારે ચાચું. ચકલી મારે ચાચું જોયું છે. એનું પ્રતિબિંબ પડે છે તો પ્રતિબિંબ એવું લાગે છે કે મને થયું. શું લાગે છે? એટલે આ રાગદેશ છે. થતું નથી ભાઈ, આ જેને થાય છે એને ઉપાધિ નથી, પણ જેને પ્રતિબિંબ પડે છે ને એને ઉપાધિ થાય છે. શું છે? સમજાય છે? આને કઈ ઉપાધિ નથી, એ તો જડ છે. કેવું છે? જડ. એટલે તો બધા પાર કાર ની જેમ બદલી શકાય છે. શું છે? ચેતન ના બદલાય બધી. એમાં એ વસ્તુ માં આપણે એકાકાર થઈ જાય એટલે ખસી જાય પેલું. કારણ કે તે વખતે જ્ઞાન હાજર રહેતું નથી. એટલે જ્ઞાની એ કહ્યું કે જ્ઞાન હોવું અને જ્ઞાનમાં હોવું
એ વચ્ચે વચ્ચે જમીન આસમાન નો ફેર છે. શું કીધું? જ્ઞાન હોવું અને આપણે બધા જ્ઞાન લીધું છે એટલે જ્ઞાન તો છે, પણ બધા સંજોગોમાં જ્ઞાન માં છે કે નહીં એવું કહી શકાય? ત્યાં પુરુષાર્થ છે. એટલે જ્ઞાન પ્રાપ્ત કરવું તે પરિણામ છે અને જ્ઞાન નો ઉપયોગ કરવો તે પુરુષાર્થ છે. પુરુષાર્થ ના કરીએ તો શું થાય સાહેબ? ખસી જાય. સરકારે કશું જ ના કે આવો તમે તારે ગમે અમારે તો બધી યોજનાઓ તૈયાર જ છે. ફ્રી ભણવાનું, ફ્રી મેડિકલ, ફ્રી રહેવાનું, ફ્રી બધું ફ્રી. પછી શું વાંધો છે અમને? એટલે આ આત્મશક્તિ માં ફેર પડે કે નહીં? અધિકતમ થાય અંદર, અંદરની શક્તિ છે ને આત્મબળ મજબૂત થાય. કેવું થાય? અધિકતમ થી થાય. આત્મબળ છે ને મજબૂત થાય એટલે એટલે જ્ઞાન ઉપર નો આત્મવિશ્વાસ ઓર વધે એટલો અનુભવ વધે. ચોક્કસ અંદરની અંદરની જે આત્મબળની તાકાત છે ને એ વધે આપણી જેમ અધિકતમ થાય. અધિતપ થાય એટલે કે આપણી એનર્જી વેસ્ટ ના થાય. અધિતપ થવું એટલે જ્ઞાની પુરુષે આપેલા જ્ઞાનનો યોગ્ય ઉપયોગ થવો. શું કીધું? એનું નામ અધિતપ. એનાથી શક્તિ શું થાય? વધે. જ્ઞાનનો ઉપયોગ કરો, શક્તિ વધે. આગળ નંબર 5, આ વિજ્ઞાન વ્યવહાર અને પરમાર્થમાં કેવી રીતે પ્રકાશ પાથરે છે? આ વિજ્ઞાન વ્યવહાર અને પરમાર્થમાં કેવી રીતે પ્રકાશ પાથરે છે? વિજ્ઞાન આ વ્યવહાર છે એ કઈ રીતે ચાલે છે એ બતાવે. શું બતાવે? કઈ રીતે ચાલે અને આત્મા કેવો છે અને એ કઈ રીતે ચાલે છે એ બતાવે. શું કરે? એ ના હોય તો આ કર્મો ચાર્જ થાય નહીં, અને કર્મો ચાર્જ થાય નહીં તો જન્મ થાય નહીં, અને જન્મ થાય નહીં તો આ ભોગવટો આવે નહીં, અને મરણ પણ થાય નહીં. એ કર્મો ચાર્જ થાય છે કારણ કે આત્માની હાજરી છે ને આત્મા વિજ્ઞાન ગમ સ્વરૂપ હોવાથી કર્મ ચાર્જ થાય છે. શું થાય છે? એની હાજરીથી. એ કરતો નથી. સૂર્યનારાયણની હાજરીથી સોલાર ચાર્જ થઈ જાય. એમાં સૂર્યનારાયણ કશું કરતો એ ટેક્સ મારતો કે તમે આટલા ફૂટ પર આટલા ફૂટ સોલાર ચાર્જ કર્યું એનો આટલો ટેક્સ લાગશે કે સરકાર કે સૂર્યનારાયણ ના કે એ તમે સોલાર ને ચાર્જ કરો કે ના કરો એ તો પ્રકાશ આપે છે એ ચાર્જ ના લે. એવું છે. એવું આત્મા જે છે એ વ્યવહારમાં અને પરમાર્થમાં બે માં કામ લાગ્યો. વિજ્ઞાન વિજ્ઞાન વ્યવહારની અંદર આ જગતને જેમ છે તેમ સમજવામાં કામ લાગે, અને પરમાર્થની અંદર હું આ પ્રકૃતિથી કેવી રીતે જુદો છું, પ્રકૃતિથી કેવી રીતે જુદો છું મારા સ્વરૂપથી, મારા સ્વભાવથી અને મારા ગુણોથી અને મારા અસ્તિત્વ કરીને, એ પણ વિજ્ઞાનથી આપણને સમજાય છે. આ વિનાશી, હું અવિનાશી, આ કર્મ સત્તાને આધીન છે, હું મારા સ્વભાવને આધીન છું, આ ટેમ્પરરી અને હું પરમેનન્ટ છું. સમજાય છે? એટલે આપણે બંને વિજ્ઞાનના આધારે સૈદ્ધાંતિક સમજાય, બંને જુદા છે. આ જન્મ મરણ વાળો, આ અજન્મ અમર છે. આત્માનું જન્મ મરણ હોતા શાશ્વત, આનું જન્મ મરણ છે. એટલે આત્માર્થી લોકો માટે નિર્ભય હોય છે. શું હોય છે? જેને શરીર સાથે લગાવ છે, તન્મયાકારપણું છે, અથવા તો શરીર એ જ મારું સ્વરૂપ છે એવું માને છે, એને તો ભય હોય જ. શું કીધું?
પણ જે શરીર થી મુક્ત થઈ ગયા છે, શરીર હોવા છતાં શરીર થી મુક્ત દશા ને અનુભવ કરે છે એને ભય હોય નહીં, અને જેને કોઈ પ્રકારનો ભય નથી એ જ જ્ઞાની. કોઈ પ્રકારનો ભય નથી, ભય હોય તો જ્ઞાની ના કહેવાય. ભય ના હોય અને ભીખ ના હોય, શું ના હોય? આગળ આગળ જઈએ ને. નંબર છ, ભેદભાવની ભયંકર દિવાલોને ભેદવાની સમજ દાદા ભગવાને આપણને ખૂબ જ સરસ રીતે સમજાવી છે, તેની આપ સમજ આપશો. ભેદભાવની ભયંકર દિવાલો એટલે શેનો ભેદભાવ? પણ કયા સબ્જેક્ટ ની વાત કરો છો? એટલે દાખલા તરીકે સંસારમાં કેટલા બધા ભેદભાવ હોય છે, પછી વ્યવહારમાં પણ કેટલા બધા ભેદભાવ હોય છે, પછી શ્રી આ સંપ્રદાયમાં જ્ઞાનમાં સમજમાં બરાબર, પછી કેટલા બધા ભેદભાવ હોય છે. એ ભેદભાવમાં એમણે ભેદ દેવી સમજ આપી કે આ ભેદભાવ ના સમજના છે. બરાબર છે, બરાબર ના સમજ. અને જ્યાં ભેદભાવ હોય ને ત્યાં ભગવાન ના હોય, મોક્ષ ના. બરાબર છે. એટલે એવી સમજ દાદા આપી છે કે તમામ ભેદભાવ બિલકુલ અજ્ઞાન ના છે, બિલકુલ ના સમજના છે. બરાબર. ભેદભાવો કર્મ બધામાં ભેદ કેમ હતો? અજ્ઞાન ને કારણે હતો. શેના કારણે હતો? અજ્ઞાન ને કારણે ભેદ હતો. હવે અજ્ઞાન ને કારણે ભેદ હતો એટલે શું? કે હું ને મારું હતું. શું હતું? હું ને મારું. એ હું ને મારું જ્ઞાની પુરુષે ત્યાંથી કાઢી નાખ્યું. શું કર્યું? કાઢી નાખ્યું. એટલે ભેદ ગયા. શું થાય? ભેદ ગયા. અને ભેદ જાય એટલે શું થાય? તો કે આ માણસ પોતે અભેદ થઈ ગયો. શું થઈ ગયો? અભેદ. આ સંસાર ઉભો છે ને, આખો સંસાર ઉભો છે એ દ્વંદ ગુણોથી ઉભો છે. દ્વંદ ગુણોથી ઉભો છે. કોઈ પણ પ્રકારના દ્વંદ ગુણોથી આ સંસાર ઉભો, દરેક વ્યક્તિનો આપણે બધા ઉભો છે. અને આત્મા દ્વંદાતી જ છે. કેવો છે? દ્વંદાતી. હા, ત્યાં દ્વંદ નથી. એટલે આ દ્વંદનું જ્ઞાન છે એ સંસાર ભણી ખેંચી જાય છે, અને દ્વંદાતી થયો તો મોક્ષ ભણી જાય. એટલે આ જ્ઞાની પુરુષે જે દિવાલો તોડી, ભેદભાવ એ કઈ તોડી? તો કે આ દ્વંદની દિવાલો, સારું ખોટું, ગમતું ના ગમતું, નાનું મોટું, ભણેલા અભણ, બેકાર, કમાવનારા ભૂખ્યા, ખાધેલા માણસો, પરણેલા કુંવારા, આ બધા દ્વંદથી મુક્ત કર્યા. કેમ? તો કે આત્મામાં આવો કોઈ દ્વંદ નથી. આ બધું કોને લાગુ પડે છે? શરીરને, કે જે શરીરને બાળી નાખવાનું છે. શું કરવાનું છે? એ ખાલી થોડી રાખ પછી ગંગામાં પધરાવે. શું પધરાવે? રાખ. તે આ જમાનામાં તો ત્યાં નાખવા કોઈ જતું નથી. પેલા જમાનામાં ખબર, પેલા બાવાઓ આવતા હતા, બાવાઓ લોટ લેવા, ખબર છે? ભીખ ના માગે, પૈસા ના માગે, લોટ લઈ જાય, અનાજ લઈ જાય રસોઈ માટે. એક બાવા આયા અલગ નિરંજન કરતા કરતા, એ પેલા માજી તો બચારા ગરડા હતા, તે બહાર આયા ધીમે ધીમે ધીમે. પછી સાધુ મહારાજ ને જોયા એટલે વંદન કર્યા, એને પ્રણામ કર્યા ભાવથી. પછી કે શું સેવા કરીએ તમારી? તો કે માઈ થોડા લોટ દે દો. શું કે છે? તે બોલતા હતા તે લાળ પડતી હતી. શું પડતી હતી? લાળ. સાધુ મહારાજ ને લાળ પડતી હતી. એટલે માજીએ પૂછ્યું કે આ લાળ કેમ પડે છે?
એ તકલીફ છે, તબિયત બરાબર નથી, તો કે એ તો પ્રત્યક્ષ ગંગા હે, માજી ઝડપથી દોડ્યા અંદર ને ઝડપથી દોડ્યા ઝડપથી બહાર આવ્યા, એટલે પેલા ને સમજણ પડી, એટલે માજી કીધું મોડું ખોલો મોડું ખોલો, એટલે સાધુ મહારાજ ને ત્યાંથી બોલવાનું ખો ભૂલી ગયા. ભોગવટ આનું સાધન, કર્મો ને ભોગવટ આનું સાધન, મન વચન અને કાયા એ કર્મ ભોગવવાનું સાધન માત્ર છે, એ પુરુષાર્થ કરવાનું સાધન નથી, ખાલી ભોગવવાનું. જે દિવસે કર્મો પતી જાય એટલે આ સાધનનો રોલ પતી ગયો અને આને બાળી નાખવાનું, પતી ગયું. આપણે બળતા આપણે બોલીએ તો પછી પુનર્જન્મ કોણ હોય, આપણે નથી બળતા માટે પુનર્જન્મ છે, સમજાય છે. એટલે જો દાદાનું એટલું પાવરફુલ વિજ્ઞાન છે કે એ એનાથી જો ભેદભાવ મટી જાય, પેલો ઘરમાં શાંતિ થઈ જાય, મનમાં શાંતિ થઈ જાય, વાણીમાં શાંતિ થઈ જાય, વર્તનમાં શાંતિ થઈ જાય, એક ઝઘડો ના રહે, એવું જ્ઞાન છે. એક પણ એ તો શાંતિ બીજમાં થાય, ફળમાં ના થાય. શેમાં થાય? બીજમાં. ફળમાં ના થાય. બીજ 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 એટલે રોપણ કરવામાં, ફળ એટલે ભોગવવામાં, એમાં ફેરફાર ના થાય. બીજમાં થાય જેનું ફળ નેક્સ્ટ બર્થમાં આવે. એવું જો આ જ્ઞાનથી ફળમાં ફેરફાર થતા હોત તો આ રામાયણ ને મહાભારત ના થયા હોત. ની વાત નથી કરતો, હું સમજની વાત કરું. એ તો કીધું બીજમાં તો ફેરફાર થાય ને, હું ફળની એની વાત નહીં, તો સમજ સમજ આટલું આટલી મળે ને તો કંઈક તો મોડું પડવું જોઈએ ને. આ તો કહું છું ને બીજમાં ફેરફાર થાય, તો શું કરવું, બીજમાં ફેરફાર થાય, એ તો આપણે વાત કરીએ છીએ ને, ફળ ના બદલાય. શું કીધું? એ તો બરાબર, એ તો છે જ નહીં. રાઈટ રાઈટ, બસ બસ શું લખ્યું છે? 269. ભાઈની વાત કરી જે હોય તે માગવાથી આવવાનું નથી, નહીં માગવાથી હિસાબ હશે તો લમણે આવશે. શું કીધું? માટે જે હોય નિકાલ કરો. શું કીધું? શું કીધું? નિકાલ કરો. નિકાલ ક્યારે કરો? સંભાવે નિકાલ જે હોય તે, માન આપે કે અપમાન આપે, નિકાલ કરો. આપણે શું કીધું? નિકાલ. કેમ કે નથી આ આ જગતની અંદર આ પ્રકૃતિઓમાં ઊંડા ઉતરવા જેવું નથી. બધા સમજી ગયા હતા તે મૌન થઈને ચાલ્યા ગયા. શું કીધું? મૌન થઈને પોતાના ઘરવાળાને સમજાવવા રહ્યા નથી, એવા બાકા હતા બધા. રામ રામ અત્યારે મોક્ષે ગયા, સીતાજી હજુ અહીંયા ફરે છે. કૃષ્ણ ભગવાન અર્જુન મોક્ષે ગયા અને દ્રૌપદી હજુ અહીંયા ફરે છે. એવું ઘરવાળાને યાદ નથી કે જતી ભક્તિ એમ પૂછું તો આપણને કરે ને? એ તો આપણે એમના કરતા વધારે દોઢ થયા છે. આખા પરિવારને સમાજને યાદ કરીએ છીએ, એને ઘરવાળા કરતા આપણે વધારે કરીએ છીએ, એટલે વધારે ફરવું પડે આપણે. શું કીધું? એ હંકોરા નીકળી ગયા. શું કીધું? ઘણા બધા મને કહે તો સાહેબ તમારો આટલો સત્સંગ આવો અદભુત છે ને, આમ કેમ હજારો માણસો ભેગા થતા નથી? મેં કીધું પણ રામ ને કૃષ્ણ એમની આખી લાઈફમાં જો 500 માણસ માં સભા કરી હોય ને, સત્સંગ સભા, તો હું ગુલામ થઈ જવું. રામ કે કૃષ્ણ એ 500 માણસ માં જો સભા કરી હોય ને ધર્મની, તો હું ગુલામ થઈ જવું.
પણ છતાં અત્યારે 5 લાખ ભેગા થાય છે, ગયા પછી બધાને કેવું લાગે? કોમન જેવા લાગે. કેવા લાગે? એ તો જેની પાસે પુણ્ય હોય અને દ્રષ્ટિ હોય, પુણ્ય હોય એટલે નજીક આવવા મળે અને દ્રષ્ટિ હોય તો ઓળખાણ પડે, બાકી ના ઓળખાય સાહેબ. કેટલા બધાની પુણ્ય હતી તે મહાન પુરુષોની સાથે રહેવા મળ્યું, પણ દ્રષ્ટિ બધા પાસે નથી. દ્રષ્ટિ ક્યાંથી લાવે સાહેબ? કારણ કે અંદર દાનત જ ખોરી હોય તો પછી દાનત કેવી છે? ખોરી. હજુ તો આ સંસારના સુખો સાધન સંપત્તિ બધું ભોગવવું છે અને બી બધું જ્ઞાની પુરુષને ઓળખવા છે, આ કેમનો મેળ પડે સાહેબ? આવશે એટલે ના ઓળખાય. મળે ખરા પુણ્યથી કદાચ, પણ ઓળખાય અથવા સમજાય નહીં. અવસ્થાઓ બધી પ્રતિબિંબિત થાય છે અવસ્થાઓ, તો મૂળ આત્મામાં પણ પ્રતિબિંબિત થાય છે? મૂળ આત્મા તો પ્રકાશક છે, પ્રતિબિંબિત થતું પ્રકાશક છે, એના પ્રકાશ થી પ્રતિષ્ઠિત આત્મા પ્રકૃતિની અવસ્થાઓને જોઈ જાણી શકે. હા એ બરોબર છે, પણ એમાં કઈ પ્રતિબિંબિત થાય છે તો પછી આપણે કહીએ કે ઉપયોગ ઉપર ઉપયોગ, એટલે કે જે પ્રતિષ્ઠિત આત્મા એ જે ઉપયોગ રાખે છે એને પણ એટલે ઉપયોગ ઉપર ઉપયોગ કહે છે, તો કે એ પ્રતિષ્ઠિત આત્મા ત્યાં પ્રતિબિંબિત થાય એવું ખરું? એવું કઈ છે? ના ના ના, એ આત્મા પ્રકાશક છે. પ્રકાશક એ તો સમજાય છે, સાંભળી છે કે આત્મા એટલે બધા બ્રહ્માંડ ના જ્ઞેયો ત્યાં ઝળકિયા કરે છે, એટલે આ સાંભળ્યું છે, એટલે ઝળકે જુદી વસ્તુ છે અને જોવું એ જુદી વસ્તુ છે. પ્રતિબિંબિત થવું એટલે કે આઈનો છે તેમાં સામે કઈક આવે છે, તો કે એ પ્રતિબિંબિત થાય છે. હા એ સમજી ગયો, પ્રકૃતિની અવસ્થાઓ એ સમજુ છે. હા હા હું સમજી ગયો તમારી વાત, પણ હું શું કહેવા માંગુ છું કે જ્યાં સુધી અવસ્થા છે અને પૂર્ણતાને પામ્યું નથી ત્યાં સુધી પ્રતિષ્ઠિત આત્મા છે, મૂળ આત્મા તો છે, એટલે કે પરિપૂર્ણ થયો ન હોવાથી એ પ્રતિષ્ઠિત આત્મામાં પ્રકૃતિઓ ઝળક્યા કરે છે, અને જો પરિપૂર્ણ થઈ ગયો તો પ્રતિષ્ઠિત આત્મા હોતો જ નથી, ઝળકવાનું હોતું જ નથી, બે જુદા જ છે. પણ એનો પ્રકાશ તો મૂળ આત્મા છે, બંને પ્રકાશ તો એ જ બરોબર, પ્રકાશક એ છે. હવે પ્રકાશક હોવું એટલી વસ્તુ છે, સૂર્યનારાયણ જે છે એ સૂર્યનારાયણ આખા દુનિયાને પ્રકાશિત કરે, પણ સૂર્યનારાયણ ની અંદર આખી દુનિયા ઝળકે નહીં. પ્રકાશિત કરે છે પણ ઝળકતી નથી. તો પછી પિંડેશ્વર બ્રહ્માંડ એ શું? પિંડેશ્વર બ્રહ્માંડ એ શું કહો? એ કયો આત્મા? પ્રતિષ્ઠિત આત્મા. પ્રતિષ્ઠિત એટલે જે ઝળક, જ્યાં સુધી પ્રાકૃતિક ગુણો નો લક્ષ હોય ત્યાં સુધી પ્રતિષ્ઠિત આત્મા છે, જયારે પરમાત્મા નું લક્ષ હોય તો પિંડેશો બ્રહ્માંડ એટલે આત્મા છે, જયારે સનાતન ગુણો ની વાત હોય તો આત્મા છે, જયારે વ્યવહાર ગુણો ની વાત હોય તો પ્રતિષ્ઠિત આત્મા છે. પિંડેશો બ્રહ્માંડ વાત આવી, એ મૂળ આત્મા નું વાત નથી. પિંડેશો બ્રહ્માંડ છે જે વાત, એમાં બે પ્રકાર છે. પિંડ એટલે એનો ભાગ કહેવા માંગે છે, એની અંદર મૂળ આત્માનું ચેતન છે. શું કે છે? મૂળ આત્માનું ચેતન. હવે એ ચેતન પાછું આવરાયેલું છે, આવરાયેલું છે, એટલે જયારે પિંડેશો બ્રહ્માંડ કહીએ છીએ ત્યારે એ આવરણ વાળું જે ચેતન છે એ આવરણ ને કારણે અત્યારે એ જે આવરણ છે એનાથી સંસારનું સર્જન થાય છે. શું થાય છે? આત્માની હાજરી હોવા છતાં માટે એ પિંડેશો બ્રહ્માંડ છે, એટલે કે આ જગત ની અંદર જે વસ્તુ વિનાશી છે એ વિનાશી વસ્તુના બીજ અહીંયા છે, અને ફળ પછી ક્યાં આવે છે? બહાર આવે છે, એટલે કુદરત તમને સંજોગો ભેગા. પિંડ એટલે આખું શરીર,
એ પિંડ પાંચ પાંચ તત્વોનું બનેલું છે. કેટલા? પાંચ તત્વો. એને પંચભૂત કે છે. શું કે છે? ભૂત એટલે વળગેલા. શ્વાસ હોય ત્યાં સુધી. ક્યાં સુધી? શ્વાસ હોય પછી શું થઈ જાય? તો એને વેદાંતની અંદર આ જે આપણું શરીર છે એની અંદર આ શરીરની અંદરનો જે ભાગ છે એની અંદર આટલો ભાગ છે એને પૃથ્વી કાય કહે છે. શું કહે છે? પૃથ્વી કાય. શરીરનો નીચેનો ભાગ છે ને આટલો સુધીનો ઢીચણ સુધીનો એને પૃથ્વી કાય કહે છે. શું કહે છે? પૃથ્વી કાય. પછી આ ઢીચણજી જે છે એ આ નાભી સુધીનો ભાગ છે એને જળ કાય કહે છે. શું કહે છે? જળ કાય. પૃથ્વી કાય, જળ કાય. અહીંથી આ ભાગ જે છે આટલે સુધીનો એને અગ્નિ કાય કે છે. અહીંયા ડાયજેસ્ટિંગ સિસ્ટમ. શું કીધું? ડાયજેસ્ટિંગ, પ્યોરિફિકેશન, બ્લડ પ્યોરિફિકેશન, ખોરાક પચાવવો એટલે અગ્નિ કાય તત્વ છે. અહીંથી અહીંયા સુધી, અહીંથી અહીંયા સુધી છે એ વાયુ કાય છે. શું છે? એટલે આ ચોથું. અને અહીંથી ઉપરના ભાગ સુધી છે એ આકાશ તત્વ. એટલે પૃથ્વી, પાણી, વાયુ, જળ અને આકાશ. આવી રીતે પંચભૂતનું એટલે બધા ધર્મોમાં શાસ્ત્રોમાં અલગ રીતે વર્ણન કર્યું છે. ના પણ આ જે પિંડ વાત કરે છે પિંડ સુબ્રમણ્ય એટલે અત્યાર સુધી શું વાત થઈ? આપણા સત્સંગમાં પણ તમે બોલી રહ્યા છો કે પિંડ એટલે મૂળ આત્મા જેમ છે એ તે આ રૂમમાં અરીસો રાખ્યો હોય એની અંદર આખો એ હોલ આખો અંદર ઝડકે અને હોલની અંદર અરીસો છે. તો અત્યારે હમણાં પાછું તમે વાત કરી કે પિંડ એટલે અહીંયા જે આવરાયેલો છે એના અંદર જે બીજ પડે એ બહાર પ્રકાશિત થાય. તો આ તો બે આખું અલગ લાગે છે. હા એટલે પિંડ છે ને, પિંડ છે એટલે પિંડ શું કહેવા માંગે છે કે પિંડેસુ બ્રહ્માંડે એટલે એને શું કે જ્યાં સુધી અજ્ઞાન છે ત્યાં સુધી એ કોઝ અને ઇફેક્ટના ફોર્મમાં કામ કરે છે. કોઝ અને ઇફેક્ટના ફોર્મમાં અંદર જે બીજ નાખ્યું એનું શું આવશે? ફળ આવવાનું. ફળ કુદરત આપે ને બ્રહ્માંડે કીધું એમ તમે જે માગશો એ. અચ્છા એટલે જે બહાર જળ બહાર છે એ અંદર ઝડપતું નથી પણ અંદરથી બહાર આવે છે. આ પિંડે છે એ બ્રહ્માંડે એટલે બહાર આપણને મળે છે બીજા અવતારમાં. સર્વવ્યાપક છે. કેવો છે? એટલે જ્યાં અવકાશ એટલે સ્પેસ છે. શું છે? ત્યાં બધે ઠેકાણે આ આત્માનો પ્રકાશ વ્યાપે વ્યાપી એવી એની ક્ષમતા છે. શું છે? જે પિંડે છે સો બ્રહ્માંડે જે દિવસે આત્મા નિર આવરણ થાય. કેવો થાય? નિરાવરણ. ત્યારે આખા બ્રહ્માંડ ની અંદર પ્રકાશે છે એટલે કશી વસ્તુ એના જ્ઞાન ની બહાર હોય શકે નહીં. આપણે ભાવ કરીએ પણ જાણી શકે એવો પ્રકાશ. સમજાય છે? એટલે આ બ્રહ્માંડ ની એક પણ વસ્તુ, આ બ્રહ્માંડ ની એક મધ્ય લોક, નરક લોક બધું એમને ખુલ્લું થઈ જાય. શું થઈ જાય? જ્ઞાન પ્રકાશમાં એવો પ્રકાશ છે અંદર પણ આખા બ્રહ્માંડ ને પ્રકાશ છે. મૂળાત્મા સ્વ પર પ્રકાશક આપણે કહ્યું. સ્વ પર પ્રકાશક. હા એ સમજાય. તો પ્રતિષ્ઠિત આત્મા, જાગૃત આત્મા એ પણ સ્વ પર પ્રકાશક. પ્રતિષ્ઠિત આત્મા પ્રકાશિત થાય અને પ્રકૃતિ પણ પ્રકાશિત થાય જેને કારણે પ્રતિષ્ઠિત આત્માના પ્રકાશથી પ્રકૃતિ પ્રકાશિત થાય અને પ્રતિષ્ઠિત આત્મા પણ એ પણ થાય છે. આપણે કોના માટે ઉલ્લેખ કર્યો છે? પ્રતિષ્ઠિતાત્મા માટે કે મૂળ માટે? મૂળ માટે. કેવું તમારા જેવો સ્વ પર પ્રકાશક છે એમ કહેવા માંગે છે કે પછી કે એમને કહે છે એના માટે જોઈએ ને? એના એ તો છે, એ તો ખબર પડી. આત્મા માટે જ છે. તો કે પોતે તો કે એને બોલવું જોઈએ કે હું પર પ્રકાશક
એને ક્યાં બોલ, એના માટે એ તો પુરુષાર્થ કરનારો છે સાહેબ, એને એના માટે કશું બોલવાનું. મેં પેલા સત્સંગમાં કીધું છે કે પ્રતિષ્ઠિત આત્મા આત્મા નથી અને પ્રકૃતિ નથી, એ તો બરોબર. અને પ્રતિષ્ઠિત આત્મા જયારે પુરુષાર્થ કરે છે ત્યારે પ્રકૃતિ થતો નથી ને આત્મા થતો નથી. અજ્ઞાન અવસ્થામાં પુરુષાર્થ કરે છે તો એ પ્રકૃતિ થતો નથી, પણ એના નિમિત્તે પ્રકૃતિ પ્રાપ્ત થાય છે. અને જ્ઞાન અવસ્થામાં જાગૃત થાય છે તો એ આત્મા થતો નથી પણ વિલય થઈ જાય છે. એનો રોલ આખો જુદો છે, એ કોઈ થતું જ નથી, એ તો મીડિયા છે. શું છે? એનો બીજો કોઈ રોલ જ નથી. તો એ તો આ બધી રોંગ બિલીફો મિટાવવા માટે જ આ બધું બોલે છે. આખી ચરણવિધિ માટે હું બીજા આત્માનો ગુણો બોલે જવું છે ના આવો આપણે કેટલા અવતાર થી એવું બોલ્યા છે અને બોલતા હતા અને માનતા હતા કે હું શરીર છું, હું સારો માણસ છું, હું ખરાબ માણસ છું, મેં સારું કર્યું, મેં ખરાબ કર્યું, મેં સારું વિચાર્યું, મેં ખરાબ વિચાર્યું, હું સારું બોલ્યો, હું મેં ખરાબ કર્યું. આ બધી જે પ્રક્રિયા પ્રકૃતિની હતી એ મારી છે, મેં કરી છે. પ્રકૃતિનો સ્વભાવ એ મારો સ્વભાવ છે. હું ક્રોધી છું, માની છું, લોભી છું, આ છે તે હું છું એવું માનતા હતા. એને ભાગાકાર કરવા માટે જ્ઞાનીએ કીધું કે હવે તું આ નથી પણ આ છું, તારો સ્વભાવ આ નહીં પણ આ છે. એટલે આનો પ્રકૃતિના સ્વભાવને ભાગાકાર કરવા માટે પરમાત્માનો સ્વભાવ આવો છે એવું પ્રતિષ્ઠિત આત્માને બોલવાનું કહ્યું. કહ્યું તો બરોબર છે. પછી ભી આપવી પડશે આ અઘરા અઘરા. સૂત્ર શિક્ષા પત્રી માંથી છે. હું જે તે મારા હૃદય ને વિશે શ્રી કૃષ્ણ ભગવાન નું ધ્યાન કરું છું તે કૃષ્ણ કેવો છે, તો જેના ડાબા પડખાને વિશે રાધિકાજી રહ્યા છે અને જેના વક્ષસ્થળને વિશે લક્ષ્મીજી રહ્યા છે અને વૃંદાવનને વિશે વિહારના કરનારા છે, તો શું કહેવા માંગે છે? એ એવું કહેવા માંગે છે કે આખું આ જગત લક્ષ્મીજી, રાધા લક્ષ્મી અને ત્રીજું શું છે? રાધિકાજી છે જેના રક્ષસ્થળ ઉપર લક્ષ્મીજી રહ્યા છે અને વૃંદાવન ને વિશે વિહારના કરનારા છે. એટલે આ પહેલું જે લખ્યું છે રાધિકા એટલે શું કહેવાય, તો કે છે એક દ્રષ્ટિમાં સંસાર છે, બીજી દ્રષ્ટિમાં આત્મા છે. અર્ધનારીશ્વર બતાવે છે શિવજી ને, એનો સાર કહેવાનો અહીંયા છે રાધિકા. એટલે પછી લખ્યું છે ભક્ત સ્થળ વિશે લક્ષ્મી છે. શું કીધું? આ શરીર ના નીચેના ભાગમાં કીધું. ક્યાં કીધું? આ બ્રહ્માંડ નો આકાર કરીએ ને તો આની નીચે નર્ક છે અને અહીંથી ત્યાં નાભી સુધી જે છે ને આખો આ પાઠ જે છે આખો એ આટલો ભાગ છે આખો. અહીંયા મધ્યલોક છે. શું છે? મધ્યલોક જે આપણે રહીએ છીએ તે. અને આની ઉપર દેવલોક છે. ક્યાં છે? દેવલોક. આટલે બધી દેવલોક છે અને આની ઉપર સિદ્ધ ક્ષેત્ર છે. આ અહીંયા છે ત્યાં લક્ષ્મી એટલે અહીંયા કીધી છે કે લક્ષ્મી જે છે એની વાહે પડવા જેવું નથી. શું કીધું? વાહે પડવા જેવું નથી. હા,
દરવાજા ખુલ્લા રાખવાના, કહેવાનું કે જયારે આવું હોય ત્યારે આવજો, જવું હોય ત્યારે કોઈની પત્ની ને આપણે આદરાય ના સમજ્યા. લક્ષ્મી દેવી ને અહીંયા મૂકી, આવું હોય તો આવે ને જવું હોય તો. આ તો આપણા વાળા એવા હોશિયાર થઈ ગયા છે ને, એક વાર લક્ષ્મી આઈ ને તિજોરી માં ગઈ, પછી એ ઉપર જાય પણ તિજોરી માંથી બહાર ના ગઈ. તારે દાદા કે તમને પૂરી આવે તો ખબર પડે ના સમજાય. એટલે આવ્યું કે લક્ષ્મી ને ગંધાઈ ઉઠે, ત્યાં બધા કસાય ને કકડાટ કેમ થાય, ગંધાઈ ઉઠે લક્ષ્મી ના છે. તેના છે લક્ષ્મી તો કેવું પ્રવાહ હોય, કેવું હોય એને મૂકી ના રખાય, વિસ્ફોટ કરે. શું કરે? એટલે કીધું ખા પી ખિલાઈ દે કર લે અપના કામ. શું કે છે? ખા પી અને ખિલાઈ દે કર લે અપના કામ, બાકી રહે રે નરો સંગ ન ચલે બદામ. બાકી એક બદામે આજે આવવાની નથી. અને આગળ લખ્યું છે અને લક્ષ્મીજી રહે છે અને વૃંદાવન ને વિશે વિહારના કરનારા છે. વૃંદાવન એટલે શું? કયું વન? આપણું વૃંદાવન છે મથુરા પાસે તે નહીં, આત્માની અંદર રમણતા કરે છે તે વૃંદાવન. શેમાં રમણતા કરે છે? આત્માની અંદર રમણતા, એ વૃંદાવન. ખ્યાલ આવ્યો? એ વૃંદાવનની અંદર જે રમણતા કરે છે ને વિહરનારા, એ છીએ અમે. એ છીએ અમે. વૃંદાવન નો ફરી આવ્યા ને આજે, એટલે દાદા એ જ્ઞાન માં કીધું સામે લોકો નો આત્મા સદમો છે. હા, કીધું એ આવે છે કે શું? જી જી, એ તો એમની તો સામ્યાન ભગવાન તો ઊંચી દશાને બાંધે છે. કેટલા એ તો એ કેવા સાધક હતા સાહેબ, કેટલા વર્ષો એમને યાત્રા કરી, પગ પાળા યાત્રા કરી, કેટલા તપ જપ કષ્ટ ને કેટલી સાધનાઓ. એ તો અત્યારે તો કોઈનામાં હોય જ નહીં ને, એ લક્ષણ જ ના હોય. અત્યારે બધા કે છે ને કે અત્યારે જમાનો રામ નો નથી કૃષ્ણ નો છે. કોણો છે? કૃષ્ણ નો. એક ભાઈ હતા તો રામ ની ભક્તિ કરતા હતા. શું કરતા હતા? રામ ની ભક્તિ. કેટલા 15-20-25 વર્ષ થી ભક્તિ કરતા હતા, પછી એમની વાઈફ ખોઈ ગઈ. શું થઈ ગયું? એટલે ભગવાન પાસે ચિઠ્ઠી મૂકી, એ ચિઠ્ઠી મૂકી પછી મહિનો થયો તો પાછી આવી, એટલે પેલા ગુસ્સે થઈ ગયા, ઝઘડવા માંડ્યા ભગવાન સામે. તો એક ભગત હતો બાજુમાં, કેમ કે રામ આ ઝઘડો કરે છે? અરે કે છે કેટલા વર્ષો મેં ભક્તિ કરી. શું કરી? આજે પહેલી વખત હું એક્ઝામ લઉં છું તેમાંય ફેલ. એટલે શું થઈ છું કે અરે કે ચિઠ્ઠી મૂકી દી એક મહિના પહેલા, મારી વાઈફ ખોવાઈ ગઈ છે, તમે પાછી મેળવી આપો. તારે કે તું આ ખોટી જગ્યાએ ગયો છું, એમની ખોવાઈ તો હનુમાન પાસે ગયા. હવે અત્યારે હનુમાન પાસે જા કે છે. શું કે છે? હે અંતર્યામી દાદા ભગવાન વિતરાગ પરમાત્મા, હે અંતર્યામી દાદા ભગવાન વિતરાગ પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ, આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે, એ જ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ, મારું સ્વરૂપ સત્ય આત્મા છે, સત્ય આત્મા છે. હે શુદ્ધ આત્મા ભગવાન, હે શુદ્ધ આત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિ પૂર્વક, અત્યંત ભક્તિ પૂર્વક નમસ્કાર કરું છું, નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને, અજ્ઞાનતાએ કરીને મેં જે કઈ પણ દોષો કર્યા છે, મેં જે કઈ પણ દોષો કર્યા છે અને થાય છે, અને થાય છે તે સર્વ દોષો ને, તે સર્વ દોષો ને આપની સમક્ષ, આપની સમક્ષ જાહેર કરું છું, જાહેર કરું છું. તેનો હૃદય પૂર્વક, તેનો હૃદય પૂર્વક ખૂબ પસ્તાવો કરું છું, ખૂબ પસ્તાવો કરું છું. અને આપની પાસે, અને આપની પાસે ક્ષમા માંગુ છું, ક્ષમા માંગુ છું. હે પ્રભુ, હે પ્રભુ મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો. અને ફરીથી આવા દોષો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરો, ક્યારે પણ ન કરો. એ બી આ
આપ મને શક્તિ આપો, હે શુદ્ધાત્મા ભગવાન, હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય, અમને ભેદભાવ છૂટી જાય, અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય, અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય, અમે તમારામાં, અમે તમારામાં અભેદ સ્વરૂપે, અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ, તન્મયાકાર રહીએ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.